Krishna Krishna Hare Hare Rama चुनो Hare Hare Krishna यस माताजी लाइव થઈ ગયું हरे कृष्ण हाँ माताजी हरे कृष्ण को होस्ट बनाई दीजिए माताजी ओके श्योर हरे कृष्ण सॉरी हरे कृष्ण हरे कृष्ण સો હરે કૃષ્ણ સર્વને તમારું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના આ લેવલ 1 કોર્સમાં 18 અધ્યાય આપણે શીખવાના છે 18 દિવસમાં અને આ કોર્સ હિઝ ગ્રેસ નામની સદાસ પ્રભુજી આપણા ઇસ્કોન મેંગલુરુ શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના પ્રેસિડેન્ટ છે એમના ગાઈડન્સમાં ચાલી રહ્યું છે અને આજે આપણે 15th ચેપ્ટરમાં આવી ગયા છે 15મો અધ્યાયમાં આવી ગયા છે સો લેટ્સ બિગિન પહેલા મંગલાચરણ લઈ લઈએ અને પછી આપણે શરૂ કરીએ હરે કૃષ્ણ Krishna Krishna Hare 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 Rama Rama Hare Hare. Just a moment. Okay. Om Ajnanatस्य Jnananjanashalaakaya Chakshurunmilitam Yena Tasmai Shri Gurave Namaha Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupa Kadhamayam Dadati Swapadantikam Vandeham Shri Guroho Shri Yuta Padakamalam Shri Gurun Vaishnavanscha Shri Rupam Sagrajatan Sahagana Raghunathan Vitantam Sajivam Sadvaitam Savadhutam Parijana Sahitam Krishna Chaitanya Devam Shri Radha Krishna Padan Sahagana Lalita Shri Vishakhanvitamscha Hey Krishna Karuna Sindhu Deenabandhu Jagatpati Gopisha Gopika Kanta Radhakanta Namostute Tapta Kanchana Gaurangi Shri Radhe Vrindavaneshwari Vrishabhanusute Devi Pranamami Hari Priye Vanchakalpatarubhyascha Kripasindhubhya Evacha Patitanam Pavanebhyo Vaishnavebhyo Namo Namaha Namo Vishnu Padaya Krishna Preshthaya Bhutale Shripate Bhakti Vedanta Swaminiti Namini Namaste Saraswati Deve Gauravani Pracharini Nirvishesha Shunyavati Paschatya Deshatarine Jai Shri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Shri Vasadi Gaura Bhakta Vrinda Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Sarvani. So, yes, yeah, Hare Krishna Jignesh Prabhu થઈ ગયું છે લાઈવ સ્ક્રીન યસ યસ હરે કૃષ્ણ તમે લીવ કરી શકો છો હરે કૃષ્ણ થેન્ક યુ ફોર જોઈનિંગ હરે કૃષ્ણ મારો અવાજ આવે છે ને હરે કૃષ્ણ હા આવે છે हाँ ક્લિયર माताजी क्लियर आवे छे Yes. તો આજે આપણે શરૂ કરીએ 15th અધ્યાય ગઈકાલે સેકન્ડ શેર ધ સ્ક્રીન ગઈકાલે આપણે 3 ગુણોના આપણે ડિટેલ્સ જોયા હતા સત્વ રજો તમો એમાં કેવી રીતે કાર્ય થાય છે કેવા લોકોનું શું રિઝલ્ટ થાય છે શું સિમ્પટમ્સ છે એ આપણે બધું ગઈકાલે જોયું હતું અને કયા લોકમાં પહોંચી જાય છે આગળ સત્વગુણી હોય છે કયા રજોગુણી હોય છે તમોગુણી હોય છે એ લોકોનું બિહેવિયર કેવું હોય છે વર્ણન કેવું હોય છે કેવા કાર્ય કરે છે કેવા રિઝલ્ટ આવે છે એ શું એમની અંતિમ ડેસ્ટિનેશન થાય છે તો હવે આપણે જોશું પુરુષોત્તમ યોગમાં પૂર્ણ પુરુષોત્તમ યોગ તો હવે અહીંયા ભગવાનનું આપણે ડિટેલ જોશું કે હવે આપણે આ જે 3 ગુણોમાં આવ્યા છે ફસાઈ ગયા છે તો આ જે ભૌતિક જગતમાં એ કેવું છે એનું વર્ણન શું છે એની કેના સાથે એક્ઝામ્પલ આપ્યું છે કે ભૌતિક જગત સેના સાથે કમ્પેરિઝન આપ્યું છે તો આપણે જોઈએ જેને પણ અનુવાદ લેવા હોય પ્લીઝ હેન્ડ રેઝ કરજો આ નાના ચેપ્ટર છે 15th ચેપ્ટર 20 શ્લોક જ છે અને આ પણ કાલે એકાદશી છે તો એકાદશીના દિવસે તમે 12મો અધ્યાય અને 15મો અધ્યાય તમે વાંચી શકો છો તો બહુ આપણું સેન્સ કંટ્રોલ અને માઇન્ડ કંટ્રોલ થાય છે બહુ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે આ પણ 15th ચેપ્ટર સો શ્રી ભગવાન ઉવાચ ऊर्ध्वमूलमथ शाखं
અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્ત્વમ વેદ સ વેદવિદ. યસ, હરે કૃષ્ણ, ઇન્દિરા માતાજી. હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વસ્થ વૃક્ષ છે, જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે, તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોના જ્ઞાતા છે. હરે કૃષ્ણ. તો હવે અહીંયા કહે છે કે આપણું આ જે ભૌતિક જગત છે એ શેના સાથે કમ્પેર કર્યું છે, તો એ કહે છે કે એક એવું વૃક્ષ છે, એવું વડનું વૃક્ષ છે, આપણે બેનિયન ટ્રી જે કહે છે, અશ્વત્થનું વૃક્ષ છે, એ એવો વૃક્ષ છે જેની મૂળ ઉપર છે, એનું રૂટ ઉપર છે, અને બધી શાખાઓ નીચે છે, અને એના પાંદડા જે છે એ વેદ મંત્ર છે. તો આ જે વૃક્ષને જાણે છે તો એ વેદોને જ્ઞાતા છે. જે મનુષ્ય વૃક્ષને જાણે છે એ વેદોના જ્ઞાતા છે. તો અહીંયા ફોટો આપ્યો છે. તો અહીંયા ઉપર જે રૂટ્સ ઉપર છે તો અહીંયા છે બ્રહ્માજી, અને પછી નીચે બધી આ શાખાઓ જાય છે. અને એના ફળદાયી કર્મ જે છે, ફળ શું છે, તો એ બધા ચાર આપણા ધર્મ, અર્થ, કામ, મોક્ષ જે આપણે કહીએ છીએ એ બધા એના ફળ છે. અને આ વૃક્ષ તેનાથી પોષણ પામે છે. તો આપણે તો વૃક્ષમાં પાણી નાખતા હોય છે એટલે વૃક્ષ વધે છે, પણ આ વૃક્ષ આપણી કામનાઓ, ઈચ્છાઓથી પોષણ પામે છે. અહીંયા લખ્યું છે ડિઝાયર. અને નીચે બધા વૃક્ષમાં કોણ છે, તો નીચે બધા પ્રાણીઓનું યોનિઓ છે. વચ્ચે વૃક્ષના વચ્ચે બધા મનુષ્ય યોની છે, અને જેવું વૃક્ષ ઉપર જાય છે તો દેવી દેવતાઓને પછી છેટ બ્રહ્માજીનું લોક છે. તો આવી રીતે આ એટલું મોટું વૃક્ષ છે કે એનો કોઈ અંત નથી, કારણ કે બધા ફળદાયી કાર્યો જે કરે છે, ઈચ્છાઓ હોય છે, એ અમર્યાદિત હોય છે. તો આ વૃક્ષ વધતું જ જાય છે, ને આપણે એના ગૂંથવાયેલા જ હોય છે. તો અહીંયા કે છે વૈદિક મંત્ર. અગર વૈદિક મંત્ર શું છે, આ બધા પાંદડાઓ છે એ વૈદિક મંત્ર છે, અને બ્રહ્માજી છે એ મૂળ ઉપર છે, અને જે એની બીજી શાખાઓ છે એ ઉલટી લટકે છે, નીચે આવે છે. પછી અહીંયા કોઈ એક્સપિરિયન્સ કર્યો છે કે આવો ઉલટો વૃક્ષ ક્યાં જોઈ શકે છે આપણે? કે જે રીતે મૂળ ઉપર છે ને શાખાઓ નીચે છે, આવો વડનો વૃક્ષ ક્યાંય દેખાઈ શકે છે, ક્યાંય જોઈ શકીએ છીએ આપણે? કોઈ ગીચ જંગલમાં આપણે એવું પડછાયામાં બી જોઈ શકીએ પાણીના. યસ યસ, હરી બોલ. યસ, તો પાણીના પડછાયામાં આવો વૃક્ષ આપણને દેખાય છે. તો આપણે આગળ જોઈએ તો આપણે અગર આવી રીતે પાણી હોય, નદી હોય કે ક્યાંક એના કિનારે અગર વૃક્ષ હોય તો એનું પરછાઈમાં આપણને દેખાય છે. કાં તો આપણે કોઈ ડાળકીમાં ઉલટા, જ્યારે નાના હતા ત્યારે ઉલટા રીતે લટકે તો આવી રીતે પણ આપણને દેખાય છે. તો હવે આ પાણીમાં જે વૃક્ષ છે કે સાચો વૃક્ષ છે, જે પાણીમાં પરછાઈ આપણને દેખાય છે, એ શું સાચું છે વૃક્ષ? ના, સાચું તો નથી, એનું પડછાયો છે. પરછાયું છે. તો આપણે એક પથ્થર ફેંકીએ તો એ પરછાયું વયું જાય છે. તો એવી રીતે જ આપણું આ જે ભૌતિક જગત છે તો એ આવું જ છે. એ એક આધ્યાત્મિક જગતની પરછાઈ છે. તો આધ્યાત્મિક જગતમાં પણ આનંદ છે, પણ અહીંયાનો આનંદ શું છે, એ ટેમ્પરરી છે, એ પરમનન્ટ નથી. તો અહીંયા પણ આપણે એમ લાગે છે કે આપણે એન્જોય કરી રહ્યા છે, બ્રહ્માજીનો સૌથી ઉપરનો લોક છે, અને આવી રીતે બધું આપણે આપણી કામનાઓ પૂર્તિ કરતા જાય છે, ને એમાં જ આપણે ગૂંથવાયેલા હોય છે. પણ એકચ્યુઅલી જે રિયલ ટ્રી છે એ આધ્યાત્મિક જગત છે. એ ભગવાનનું ગોલોકા વૃંદાવન છે, આ વૈકુંઠ છે. ત્યાં બ્રહ્માજીનો લોક નીચે આવે છે, ને પછી બધું ભગવાનના બધા વૈકુંઠ અલગ અલગ છે. અયોધ્યા ધામ છે, નરસિંહ દેવતાનું ધામ છે, દ્વારકા છે, બધી માયાપુર ધામ, એ બધા જે ધામ છે, વૃંદાવન છે, બધું અહીંયા મથુરા પણ છે, બધું છે. અને છેટ ઉપર છે એ ગોલોકા વૃંદાવન છે. આ વૃક્ષમાં અગર આપણે આવી જાય છે તો કોઈ દિવસ પાછા આપણે આ નીચેના વૃક્ષમાં જન્મ લેતા નથી. આપણે આ ભૌતિક જગતમાં જન્મ લેતા નથી. પણ એનો મતલબ એ નથી કે આપણું આ જગત રિયલ નથી. આ જગત રિયલ છે, ભૌતિક જગત રિયલ છે, પણ એ ટેમ્પરરી છે. જેમ કે છે ને માયાવદી કહે છે કે બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. તો બ્રહ્મ સત્ય છે અને જગત મિથ્યા છે. જગત મિથ્યા નથી, જગત છે પણ ટેમ્પરરી છે, સાચું છે. કારણ કે બ્રહ્માજી જયારે મૃત્યુ થાય છે ત્યારે બ્રહ્માંડ પણ બધા મહાવિષ્ણુમાં આવી જાય છે. તો હવે આ વૃક્ષથી આપણે, આ ટેમ્પરરી વૃક્ષ આપણે કેવી રીતે બહાર નીકળવાનું છે હવે આપણે જોઈએ. તો હવે અહીંયા તમને શું લાગે છે, આ શું દ્રશ્ય દેખાય છે? આનાથી તમને શું અંદાજો આવે છે ચિત્રથી?
ઝાડની ટોચ ઉપર એક ઘર છે અને બીજા ઝાડની ટોચ પર જવું હોય તો આ એક બ્રિજ જેવું દેખાય છે અને હા એટલે બે ઝાડની વચ્ચે જે બ્રિજ છે એવું છે દેખાય છે. ઓકે, તો અહીંયા ઓલરેડી લખીને એવું છે કે આ દુનિયા જે છે આ પુલ, આ એક બ્રિજ છે, તો આપણે પણ અત્યારના એક બ્રિજમાં સમાયેલા છે. અહીંયા આપણે ભૌતિક જગત છે ને આ આપણું આધ્યાત્મિક જગત છે, પણ આપણે વચ્ચે છે. અત્યારના આપણને લાગે છે આપણે એન્જોય કરી રહ્યા છે, પણ એક વાવાઝોડું આવશે, જોરદારનો વરસાદ આવશે કે તડકો આવશે તો આ તૂટી જશે બ્રિજ, કે બળી જશે, કે આપણે પડી પણ શકીએ છીએ. તો એટલે અહીંયા આધ્યાત્મિક જગત, એટલે આપણા બધા જે ગુરુઓ છે, આચાર્યો છે, બધું વેદાંત આપણને આપ્યું છે, ભગવાનની ભક્તિ બધી આપી છે કે આપણે એ બધું કરીને આપણે પાર કરી શકીએ. અહીંયા એકદમ શાંતિથી ઘર છે જેમાં આપણે વ્યવસ્થિત રહી શકીએ છીએ. એકદમ આરામથી અહીંયા એક કૂતરો છે આરામથી સુઈ રહ્યો છે. એટલું સરસ ઘર છે, એકદમ પ્રોટેક્શન આપણને મળશે. અત્યારના આપણે વિધાઉટ પ્રોટેક્શન અહીંયા જીવી રહ્યા છે. અત્યારના આપણને ખબર નથી કે આપણું એકચ્યુઅલી બધું જે દીધું છે એ બધું ભગવાને દીધું છે, પણ આપણને લાગે છે આપણે સ્વામી છે, પણ એકચ્યુઅલી આપણને પ્રોટેક્શનની જરૂરત છે. તો એવી રીતે આપણે પણ આ વૃક્ષમાંથી કેવી રીતે બહાર નીકળવાનું છે હવે આપણે જોઈએ. તો અહીંયા સેકન્ડ શ્લોકમાં આપ્યું છે અધશ્ચોર્ધ્વં પ્રસતાસ્તસ્ય શાખા ગુણઃ પ્રવૃદ્ધા વિષય પ્રવાલાઃ અધશ્ચ મૂલાનિ અનુસંતતાનિ કર્માણુબંધીનિ મનુષ્ય લોકે. યસ, હરે કૃષ્ણ. પૂજા માતાજી અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ વૃક્ષની શાખાઓ નીચે અને ઉપરની તરફ વિસ્તરે છે. ભૌતિક પ્રકૃતિના 3 પ્રકારના ગુણો દ્વારા પોષણ પામે છે. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે આ કેનાથી બંધાયેલું છે આ વૃક્ષ? તો સકામ કર્મોથી બંધાયેલા છે આપણે. અને પછી આ જેમ સોરી મેં કીધું કે પાણીથી પોષણ પામે છે વૃક્ષ, તો આ 3 ગુણોથી, જે આપણો સત્વ, રજો, તમો ગુણ, જે પણ ગુણ છે એનાથી પોષણ પામે છે. અને જેવું આ રિફ્લેક્શન એના ઉપર છે, જેમ વૃક્ષનું આપણે રિફ્લેક્શન જોયું પાણી ઉપર હતો, તો એવું આ ભૌતિક જગતનો જે વૃક્ષ છે એ કોના રિફ્લેક્શન ઉપર છે? તો એ ઈચ્છાઓ, જે કામનાઓ છે, ડિઝાયર્સ છે, એના રિફ્લેક્શન ઉપર છે. અને પોષણ પામે છે તો એ આ 3 ગુણોથી પોષણ પામે છે. અને તેની ડાળકીઓ છે એ ઇન્દ્રિયોનો વિષય છે. તો આપણને ખબર છે ઇન્દ્રિયોનો વિષય આપણો શું છે? અવાજ છે, પછી ટેસ્ટ છે, સ્મેલ છે, એ બધું ઇન્દ્રિયોનો વિષય છે. તો એ બધી ડાળકીઓ એનાથી છે. એ બધી ડાળકીઓ એટલે સેન્સ ઓબ્જેક્ટ્સ છે. અને પછી આ વૃક્ષ મૂળ નીચે પણ જાય છે. તો ઓલા જે આપણે બેનિયન ટ્રીમાં જોયા છે કે લટકે છે મૂળ, તો એ પણ નીચે જાય છે. તો એ શું છે? એ માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. જેવા જેવા આપણા કર્મ નીચલા હશે તો આપણે એવી નીચલી યોનિમાં જાય છે, મનુષ્ય, જાનવરની, પશુ યોનિઓમાં. અને અગર એકદમ પેશનેટમાં હશે, રજોગુણમાં હશું, તો આપણે મનુષ્ય યોનિમાં હોય છે. અને જો સારા સત્વગુણમાં હશું, સારા કામ કરે છે, પુણ્ય કામ કરે છે, આપણે ઉચલી યોનિમાં જશું, જે દેવી દેવતાની યોનિઓમાં જશું. તો એ આવી રીતે આખું આ ગુંચવાયેલું છે આ બધા 3 ગુણોથી. યસ, હરે કૃષ્ણ. અનુવાદ દેજો. હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરજો. યસ, નીલમ માતાજી અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે અને અંત ક્યાં છે અને આધાર કયો છે. પરંતુ મનુષ્ય આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચયપૂર્વક કાપી નખાયું છે. ત્યારે પછી તેણે આ એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહેશે નહીં, અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે, તે જ વિસ્તાર પણ પામે છે. હરે. તો હવે અહીંયા કહે છે કે આવું તો વૃક્ષ આપણને દેખાશે નહીં, જે આવું દેખાડ્યું છે. પણ એ આ જગતમાં આપણે ટેમ્પરરી જે છે જગત, એમાં પણ એક રિફ્લેક્શન આવે છે, જે સ્પિરિચ્યુઅલ જગત છે, જે આપણું આધ્યાત્મિક જગત છે. અને આનું કોઈ બિગનિંગ નહીં શોધી શકે કે ક્યાંથી આ સ્ટાર્ટ થાય છે, એનું ફાઉન્ડેશન ક્યાં છે, ક્યારથી આ શરૂ થયું છે ભૌતિક જગત. તો એનું આપણે સ્ટાર્ટ તો નહીં ફાઇન્ડ કરી શકીએ, પણ
આપણે આમાંથી બારે કેવી રીતે નીકળી શકીએ છીએ એ એનું સોલ્યુશન આપ્યું છે કે આસક્તિથી અનાસક્તિ એટલે ડિટેચમેન્ટ થવાનું છે. આપણે અનાસક્તને વિરક્તાના શસ્ત્રો એટલે આપણે ડિટેચ થવાનું છે આ બધી ભૌતિક ચીજોથી, ઇન્દ્રિયો તૃપ્તિના વિષયોથી. બધા જે આપણા અટેચમેન્ટ છે, બોડીલી અટેચમેન્ટ છે, અત્યારે મારી પત્ની છે, મારા સંતાન છે, મારા છોકરાઓ છે, એવું બધું આપણે જયારે વિચાર છે મારું ઘર છે, મારી જાયદાદ છે, તો એનાથી આપણે જયારે અટેચમેન્ટ દૂર કરીએ, આપણું મોહ જે છે એનાથી આપણે દૂર થઈએ છીએ, આપણે જ્ઞાન લે છે, ભગવાનનું જ્ઞાન લે છે, એકચ્યુઅલ રિયલ નોલેજ લે છે, ભક્તિ કરે છે, ગુરુના શરણે જાય છે, તો આપણે ધીરે ધીરે ડિટેચ થાય છે. 16 માળા કરે છે, 4 નિયમોનું પાલન કરશે, તો સ્લોલી આપણે ડિટેચ થાય છે. તો ડિટેચમેન્ટથી આપણે જે ડિટેચમેન્ટના શસ્ત્રો છે એનાથી આપણે આ વૃક્ષને છોડી શકીએ છીએ અને કોઈ દિવસ પાછા આવશું નહીં. જેમ ગઈકાલે આપણે જો 3 ગુણોથી આપણે ગુણાતીત કેવી રીતે થવાનું છે, 3 ગુણો જે છે સત્વ રજ તમો, એનાથી આપણે ગુણાતીત થવાનું છે, શુદ્ધ સત્વમાં આવવાનું છે. અને જયારે શુદ્ધ સત્વમાં આવે છે તો આપણે એ સેલ્ફ રિયલાઇઝ થાય છે, આપણને ખબર પડે છે કે આપણે આત્મા છે, શરીર નથી, આપણે આત્મા છે. અને પછી આપણે શોધવાનું છે કે આપણે ક્યાંથી સોર્સ આપણું શું હતું. આપણે કોઈ કે મારા પિતાજી આ છે, આપણને આપણા ગ્રેટ ગ્રેન્ડફાધર સુધીના નામ કદાચ ખબર હશે હિસ્ટ્રીમાં, કે મારા દાદાજીના પપ્પાનું નામ શું છે, કે મારા દાદાજીનું નામ પણ આપણને ખબર પડી શકે છે. પણ એમના પછી એમના દાદાજી અગર આપણે ફાઇન્ડ કરવા જશું ને તો આપણને સોર્સ કોણ મળશે? એ બ્રહ્માજી મળશે, કારણ કે આપણે બ્રહ્માજીમાંથી આવ્યા છે. કારણ કે બ્રહ્માજી સૌથી પહેલા મનુષ્ય છે આ જગતના. તો આપણું સોર્સ એકચ્યુઅલી ત્યાં જ મળશે, પણ એ પોસિબલ નથી અત્યારના આપણે એ ફાઇન્ડ આઉટ કરવાનું. તો એવી રીતે આપણે ફાઇન્ડ આઉટ કરવાની કોશિશ કરવાની છે. તો એ આપણને ક્યાંથી મળે છે? જ્યારે પરંપરામાં આપણે આવી રીતે અભ્યાસ કરે છે, ભગવદ્ ગીતાનું ભાગવતમ સાંભળે છે, આચાર્યોના જે બધા લખેલા પુસ્તકો છે, ગ્રંથો છે, એ આપણે વાંચીએ છીએ, તો આપણને એવી રીતે ખબર પડે છે, ગુરુના શરણે જાય છે તો એ લોકોને આપણને એવું માર્ગદર્શન આપે છે. ને એવી રીતે આપણે જયારે ભક્તિ કરીએ છીએ તો આપણે ભગવાનના ધામે પહોંચી શકીએ છીએ, જે શું છે, જે શાશ્વત છે, જે કોઈ દિવસ વિનાશ જેનું થવાનું નથી, અને સનાતન ધામ છે, એનું કોઈ દિવસ નાશ નથી થવાનો નથી. આપણે એકવાર ત્યાં પહોંચી જશું તો પાછા આપણે આ ભૌતિક જગતના જે આ 4 દુઃખો છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, એમાં પાછા આપણે આવશું જ નહીં. યસ, હવે આપણે જોઈએ ડિફરન્સ શું છે. આપણે પહેલા પણ આ જોયું હતું, હવે અહીંયા જોઈએ કે આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગતમાં શું ડિફરન્સ છે. તો આધ્યાત્મિક તો કાયમી છે, એ કોઈ દિવસ અહીંયા બ્રહ્માંડ અને બ્રહ્માંડો નાશ થશે, જ્યારે મહાવિષ્ણુ શ્વાસ લેશે તો બ્રહ્માંડ અને બ્રહ્માંડો પાછા એમનામાં સમાઈ જશે. પણ આધ્યાત્મિક જગત ત્યાં ને ત્યાં જ રહેવાનું છે, એમાં કોઈ અસર નથી થવાનું. પછી જે વાસ્તવિક છે, કે છે ને કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા, તો જગત મિથ્યા નથી, તો એ વાસ્તવિક છે, પરંતુ એ અસ્થાયી છે, ટેમ્પરરી છે, એનું વરી નિર્માણ થતું જશે. અને પછી અહીંયા આધ્યાત્મિક જગતમાં સાચો પ્રેમ છે, ને અહીંયા વાસના કહે છે. એટલે આપણે શું કહે છે વાસના, એનો મતલબ કે આપણે અહીંયા કહે છે ને કે અમારો ટ્રુ લવ છે, આમાં પત્ની સાથે હું એકદમ સાચો પ્રેમ કરું છું, પતિ સાથે સાચો પ્રેમ, તો એ સાચો પ્રેમ નથી, એ અટેચમેન્ટ છે, એ વાસના જ કહેવાય છે. કોઈ પણ આ જગતમાં ક્યાંય પણ તમને વાસ્તવિક પ્રેમ નહીં મળે, એ ખાલી ભગવાન સાથે જ હોય છે, કારણ કે આપણે ભગવાનના અંશ છે. અહીંયા જે પ્રેમ છે એ આ જગતમાં છૂટી જશે. તમને સેમ પત્ની કે સેમ પતિ નહીં મળે તમને નેક્સ્ટ લાઈફમાં. કઈ ખાતરી નથી કે તમે સ્ત્રીની બોડીમાં આવવાના છો કે મેલ બોડીમાં આવવાના છે, પુરુષ બોડીમાં, કે કઈ યોનિમાં આવવાના છે, આપણને ખાતરી નથી. તો એ જ રિલેશન આપણને પાછા મળવાના છે. એ લોકોના જેવા કર્મ હશે એ લોકો એવી યોની મળશે, આપણા જેવા કર્મ હશે આપણને એવી યોની મળશે. તો નોટ નેસેસરી કે એ જ આપણા પાછા રિલેશન બનવાના છે. તો એટલે એ અહીંયા એ ટેમ્પરરી રિલેશન્સ છે, એ અટેચમેન્ટ જ છે. અને અહીંયા છે એ સાચું પ્રેમ છે, કારણ કે ભગવાન સાથે જે આપણો પ્રેમ છે, આપણે હંમેશા કૃષ્ણેર નિત્યદાસ જ છે, જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ, તો આ કૃષ્ણ સાથે જ આપણો સાચો પ્રેમ છે. પછી અહીંયા સાચું સુખ છે, અને અહીંયા કામ ચલાવ સુખ છે. જે પણ અત્યારના આપણે કરી રહ્યા છે, કાંઈ પણ કાર્ય કરી રહ્યા છે, એક ટેમ્પરરી એન્જોયમેન્ટ માટે, બસ મારે એન્જોય કરવું છે, મારે ખુશ રહેવું છે. તો એ ખુશ કેટલા માટે? આપણે કાંઈ પણ કાર્ય કરે, વીકેન્ડમાં જાઓ, ફરવા જાઓ, ખાવા જાઓ, બસ એ એટલા માટે એન્જોય, પછી પાછા આવીને પાછા આપણે કામે લાગે છે. તો 24 કલાક તમે એક આનંદમાં નથી રહેવાના, 24 કલાક તમને સુખ નથી મળવાનું. ક્યાંક ને ક્યાંક તમારી એન્ઝાઇટી હશે, સ્ટ્રેસ હશે, કાંઈક દુઃખ હશે. તો જે આધ્યાત્મિક જગતમાં ખાલી સુખ ને સુખ છે, ત્યાં કોઈ આવી રીતે ડિઝીઝ નથી, કોઈ ટેન્શન નથી, કોઈ સ્ટ્રેસ એન્ઝાઇટી નથી, કાંઈ નથી, કારણ કે બધું કાર્ય થાય છે ભગવાન માટે જ થાય છે. એમની આપણને ખબર પણ નહીં પડે કે આપણે કાર્ય કરે છે ભગવાન માટે, એ ઓટોમેટિકલી રાસમાં આવી જાય છે. જેમ ગોપ સખાઓ છે, ગોપીઓ છે, તો એ લોકો પણ એકચ્યુઅલી ભક્તિ જ કરે છે ભગવાનની, પણ એ લોકોને નથી ખબર એ ભક્તિ છે.
તો એવા રાસમાં આપણા રિલેશન્સ હોય છે, તો એ સાચા સંબંધ હોય છે, અને અહીંયા કામચલાઉ સંબંધ હોય છે. પછી કોઈ ઉદાસી નથી, કોઈ સેડનેસ નથી, અને અહીંયા ખાલી માત્ર ઉદાસી છે. આપણે લાગે છે આપણે સુખ ભોગવીએ છીએ, પણ એકચ્યુઅલી આપણે કર્મના બંધનમાં આપણે બંધાય છે. અને 4 વાસ્તવિક સમસ્યા, જેમ આપણે 4 વાસ્તવિક સમસ્યા કઈ હતી હમણાં મેં કીધી, કોને યાદ છે? ચેટ બોક્સમાં લખી શકો છો, અનમ્યુટ કરી શકો છો. જન્મ, જરા, મૃત્યુ ને વ્યાધિ. ખરી બોલ, યસ, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. તો આ સમસ્યા ત્યાં છે જ નહીં, પણ એ આ ભૌતિક જગતમાં એ જ, કોઈ પણ લોકમાં જાઓ, કોઈ પણ લોકમાં તમને એ મળવાનું જ છે. તો અહીંયા હવે આ 4 વાસ્તવિક સમસ્યા, બર્થ, ઓલ્ડ એજ, ડેથ અને ડિઝીઝ. તો આપણે પેલા જન્મ લઈએ છીએ, પછી છોકરો નાનો રમે છે, મજા આવે છે, પછી કહે છે ચલ તું ભણ તો આગળ તારું તને સક્સેસ મળશે. તો એ બિચારો ભણે છે 10. હવે તું 10th પાસ કરી લે, પછી તને તો કોલેજમાં જઈશ, તો કોલેજમાં તો એન્જોય જ કરવાનું છે. પછી કહે છે 12th પાસ કરી લે, 12th પાસ કરીને પછી તો તારે જલસા જ છે. પછી કહે છે ચલ ગ્રેજ્યુએશન કરી લે, પછી તું જોબ કરીશ તો તને જલસા છે, એટલે ગ્રેજ્યુએશન કરે છે. પછી જોબ, હવે તો જોબ કરીશ તો તને પૈસા આવશે, તને મજા આવશે, તો એ જોબ કરે છે એકદમ 9 to 5, 9 to 6. હવે તો એવો ટાઈમ જ નથી, હવે તો સીધા કેટલા વાગ્યા સુધી, 10, 11 વાગ્યા સુધી લોકો કામ કરે છે. કોઈ ફેમિલી લાઈફ, સોશિયલ લાઈફ છે જ નહીં એ લોકોની. તો કે છે હવે તું એક કામ કર, તું લગ્ન કરી લે, તો તું સેટલ થઈ જઈશ, તું સેટ થઈ જઈશ, તું એન્જોય કરી. તો એ લગ્ન કરે છે, લગ્ન કર્યા પછી કોણ એન્જોય કરે છે મને નથી ખબર. તો લગ્ન કર્યા પછી શું કહે છે કે હવે વધારે કમાવું પડશે, કારણ કે હવે હજી એક એડિશન આવી ગયું છે ફેમિલીમાં. પછી કહે છે કે એક કામ કરો તમે લોકો, એક સંતાન કરી નાખો, એક છોકરો કરો, તો તમે એકદમ સેટલ થઈ જશો, એક ફેમિલી પ્લાનિંગ કરો. તો ચલો એ પણ કરી લે છે કે ફેમિલી બનાવે, એક સંતાન આવે છે. હવે સંતાન માટે પાછું વધારે કમાવું પડશે, એનું એજ્યુકેશન, એનું મેડિકલ, એનું બધું ફ્યુચર સેટ કરવા માટે તો વધારે ગધા મજૂરી કરે છે. અને અંતે શું થાય છે, એ વૃદ્ધ થઈ જાય છે, અને પછી હોસ્પિટલમાં પહોંચી જાય છે. જેની આખી લાઈફની સેવિંગ્સ હતી એ બધી મેડિકલમાં વહી જાય છે. અને અંતે અહીંયા રેસ્ટ ઇન પીસ. તો રેસ્ટ ઇન પીસ, આપણા સનાતન ધર્મમાં લખ્યું છે કે આત્મા કોઈ દિવસ રેસ્ટ કરતું નથી, આત્મા તો હંમેશા એક્ટિવ હોય છે. એક બોડીથી બીજા બોડીમાં જાય છે, કાં તો મુક્ત થાય છે. મુક્ત થાય છે તો પણ એ ફ્રી નથી. ફ્રી એટલે આરામ નથી કરતો, ત્યાં પણ એક્ટિવિટીઝ હોય છે, સ્પિરિચ્યુઅલ એક્ટિવિટીઝ હોય છે, પણ એ હંમેશા આનંદિત હોય છે ત્યાં. તો અહીંયા કહે છે રેસ્ટ, એટલે આપણે કહે છે, આપણે કહીએ ને મે યોર સોલ રેસ્ટ ઇન પીસ બધા કહે છે. તો આપણે હંમેશા એમ નથી, આપણે ઓમ શાંતિ કહે છે, પણ એનો મતલબ એ નથી કે એ એક જગામાં રેસ્ટ કરે છે, નહીં. અને આવી રીતે ભૂત બની જાય છે. તો આખી લાઈફ એને શું કર્યું, ખાલી આવી રીતે કાર્ય કર્યા, પણ એમાં એને મુક્તિ નથી મળી. તો મુક્તિ ક્યારે મળે છે, જ્યારે આપણે ભગવાનને સેન્ટરમાં રાખીને બધા કાર્યો કરે છે. તો હવે અહીંયા શું છે, ટ્રુ ઓર્ગેનાઇઝેશન, તો સાચો સંગઠન કયો છે, તો મારા ભગવાન એ જ મારો સાચો સંગઠન છે. જ્યારે આપણે ભગવાનને એડ કરે છે આપણી લાઈફમાં, તો જ આપણા કાર્ય સફળ થાય છે, તો જ આપણને પરફેક્શન મળે છે, આપણે સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. અને આપણા છે સાચા ભગવાન. આપણને ખબર પણ છે હવે ભગવાન કોણ છે, તો એ છે શ્યામ સુંદર મુરલી મનોહર શ્રી કૃષ્ણ અને એમની રાધા રાણી આ ગોલોકા વૃંદાવનમાં છે જ. અને એ પુરુષ છે, એ આપણે જોયું તો કે એ વ્યક્તિ છે. તો એમનો કેવો એમનો ધામ છે. તો અહીંયા આપણે જોઈએ છે કે અહીંયા બાલ સખાઓ બધા, કૃષ્ણ એમના બધા બાલ ગોપાલ સાથે, સખાઓ સાથે એકદમ એન્જોય કરી છે. રોજ નવી નવી રમત રમાય છે, રોજ નવી નવી રમત રમાય છે ડેઈલી. કોઈ એ લોકો રિપીટ નહીં કરતા હોય. એ રોજ આવી રીતે ખાવાનું શેર કરે છે એકબીજા સાથે. ભગવાન એટલું પણ ખાય છે, એઠા હાથે ખવડાવે પણ છે. એટલે આ એટલો સાચો પ્રેમ કહેવાય છે. પછી અહીંયા એમના બધા જે પશુ પક્ષી, જે પ્રાણી, બધા સાથે પ્રેમ છે એમનો. અને બધા વાતચીત પણ કરે, એટલા દિવ્ય છે આ બધા પશુ પક્ષી પણ. અને બધા એક સાથે સંપીને રહે છે. ભલે પછી ટાઈગર હોય કે લાયન હોય કે હરણ હોય, બધા એક સાથે જ હોય છે. કોઈ એકબીજાને ખાતું નથી, મારતું નથી. તો આવી રીતે એકદમ સુંદર રીતે રહે છે. અને પછી આવી રીતે રોજ નવી નવી ક્રીડા કરે છે એમના સખાઓ સાથે. તો અલગ અલગ રસમાં છે, વાત્સલ્ય રસમાં પણ હોય છે, શાંત રાસમાં હોય છે, સાખ્ય રાસમાં હોય છે, અને માધુર્ય રાસ, જેમ ગોપીઓ સાથે રાસલીલા પણ કરે છે. તો એ માધુર્ય રાસ છે. તો એવી રીતે એકદમ બધા સુખીથી રહે છે. કોઈ કાંઈ ટેન્શન નથી, કોઈ કાંઈ એન્ઝાયટી નથી, કોઈ કાંઈ સ્ટ્રેસ નથી, કોઈ દુઃખ નથી, કોઈ વ્યાધિ નથી, નથી ત્યાં મૃત્યુ ને ત્યાં જન્મ, કારણ કે આપણે તો અનાદિ છે, સનાતન છે. તો હવે આપણે 15.6. ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ યત્ ગત્વા નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારો તે પરમ ધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે, અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્યો ત્યાં પહોંચી જાય છે, તેઓ આ ભૌતિક જગતમાં ફરી કદી પાછા આવતા નથી. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ માતાજી, થેન્ક યુ. તો હવે અહીંયા ભગવાન પોતે કહે છે, મેં કીધું ને કે આ બધું સૂર્ય અને ચંદ્રને ક્યાંથી પ્રકાશ મળે છે, ભગવાનની બ્રહ્મ જ્યોતિર્થી મળે છે. તો અહીંયા લખ્યું છે કયા શ્લોકમાં 15.6માં ન તદ ભાસયતે તે સૂર્યો, કે મારું જે પરમધામ છે નથી ત્યાં ચંદ્ર કે સૂર્ય દ્વારા પ્રકાશિત, ત્યાં કોઈ ઇલેક્ટ્રિસિટી, ત્યાં સન છે, ત્યાં લાઇટ છે, કાંઈ નથી. કારણ કે ભગવાનનું પોતાનું જેટલું તેજ, જે બ્રહ્મ જ્યોતિર્નું તેજ છે એનાથી બધું પ્રકાશિત થાય છે. ના તો ત્યાં અગ્નિ પેટાવાતી, કે રાત અંધારું થઈ જાય કે અગ્નિના, કારણ કે હંમેશા પ્રકાશિત જ હોય છે. ને ત્યાં વીજળી કે લાઇટનિંગ થાય છે કે કાંઈ નહીં. તો જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તે આ ભૌતિક જગતમાં ફરી કદી પાછા આવતા નથી. તો નથી ત્યાં કોઈ ફાયર, ઇલેક્ટ્રિસિટી, સન, મૂન, કોઈ સૂર્યચંદ્ર કાંઈ જ નથી, કારણ કે ભગવાનનું ધામ ઓલરેડી એટલું એમના તેજથી જ એટલું પ્રકાશિત છે. પણ એમના તેજથી સૂર્યચંદ્રને લાઇટ મળે છે, સિતારાઓને લાઇટ મળે છે, એટલે આપણને અહીંયા દેખાય છે કે એટલું લીટઅપ છે. પણ ભગવાનનું ધામ ઓલરેડી લીટઅપ છે. પછી મમૈવાંશ જીવલોકે જીવભૂત સનાતન મનઃસ્થાની ઇન્દ્રિયાણી પ્રકૃતિસ્થાને કર્ષતિ. યસ, હરે કૃષ્ણ દર્શના માતાજી. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ માતાજી. આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો હવે અહીંયા એક વર્ડ આવ્યો છે કર્ષતિ. કર્ષતિ શું છે? તો એ આપણે જે સ્ટ્રગલ કરી રહ્યા છે અત્યારના, સર્વાઈવ કરી રહ્યા છે, આપણે હાથ બહુ સ્ટ્રગલ કરે છે સર્વાઈવ કરવા માટે. જે પણ આપણે કઠિનાઈઓ છે, જે પણ કર્મની કઠિનાઈ કહે છે, કે જે પણ સુખ દુઃખ જે પણ ભોગવીએ છે, તો એને કર્ષતિ, આપણે સ્ટ્રગલ કરી રહ્યા છે લાઈફમાં. તો અહીંયા કહે છે કે આ બધા જગતમાં બધા જીવ મારા સનાતન અંશ છે. તો અહીંયા લખ્યું છે 15.7 કે આ બધા મારા સનાતન અંશ છે, આપણે ભગવાનના સનાતન અંશ છે. પણ કારણ કે આપણે આ પ્રકૃતિમાં આવ્યા છે, આ મહાતત્વના અંદર આવી ગયા છે, આ 3 ગુણોના અંદર આપણે આવી ગયા છે માયાના, તો એટલે આપણે બંધાઈ ગયા છે, બદ્ધ જીવ થઈ ગયા છે. આપણી આત્મા મુક્ત છે, પણ અત્યારના પ્રકૃતિના કોન્ટેક્ટમાં આવી ગયા છે, એટલે આપણે બદ્ધ જીવ થઈ ગયા છે, આપણે કન્ડિશન થઈ ગયા છે, કન્ટામિનેટ થઈ ગયું છે, આપણી જે નોલેજ છે એ કન્ટામિનેટ, દૂષિત થઈ ગયું છે માયાના લીધે. તો એટલે આપણે ભૂલી ગયા છે કે આપણું શું રિલેશનશિપ ભગવાન સાથે, આપણું શું, આપણે અંશ છે ભગવાનના, એ પણ આપણે ભૂલી ગયા છે. તો એટલે અહીંયા કહે છે કે આ બધી 6 ઇન્દ્રિયો કઠોર સંઘર્ષ કરીએ. 6 ઇન્દ્રિયોમાંથી આપણી 5 ઇન્દ્રિયો આપણને ખબર છે, 2 આંખ, નાક, કાન, જનેન્દ્રિયો ને ગુદા. તો આ બધી 6 ઇન્દ્રિયો, 5 ઇન્દ્રિયો છે ને, એક છે મન. તો એટલે 6 ઇન્દ્રિયો જે શું કરે છે, સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મન પણ સમાવેશ થાય છે. તો હવે અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં કોનો કઈ કથા છે, આપણે પેલા પણ જોયું હતું. આર્થો હતી, આ જે 4 પ્રકારના લોકો ભગવાન પાસે ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષ. આર્ત એટલે કે જે દુઃખમાં હોય એ ભગવાનને યાદ કરે, એ આર્તો, જિજ્ઞાસુ. ને આપણે 3-4 ટાઈપના હતા, આર્તો, જિજ્ઞાસુ, પછી હજી કયું આવે? અર્થાર્થી અને જ્ઞાની. હા, અર્થાર્થી જેને પૈસા જોઈએ છે, જેને વેલ્થ જોઈએ છે, અને જ્ઞાની, એમને જ્ઞાન તો છે પણ એમને ભક્તિ આગળ વધારવી છે. તો એના એટલે મગરે જયારે એમનો પગ પકડી લીધો હતો ને, તો એ એટલી બધી પેનમાં હતા, અને એ પ્રમાણે એવી તો સ્તુતિ કરે છે કે ખુદ ભગવાન એને છોડાવવા આવે છે, એટલે ગજેન્દ્ર મોક્ષ ની કથા કહેવાય છે. યસ, હરી બોલ. થેન્ક યુ માતાજી. યસ, હરી બોલ. યસ, તો ગજેન્દ્ર જે છે એનું નામ છે, હાથીનું નામ છે, અને એ રાજા હોય છે બધા હાથીઓનો. અને એ આ નદી પાર કરે છે, જે માતાજી કીધું કે મગરમચ્છ પકડી લીધો. 1000 વર્ષ સુધી એ સંઘર્ષ કરે છે પગ છોડાવવાનો. એના સાથીઓને પણ કહે છે આવો મારી મદદ કરો. લોકો ના ના, અમે આવશું તો અમે અટકાઈ જશું. તો તું લે, તું કર. તો આપણું લાઈફ પણ એમ જ છે કે બધા આપણા જે કર્મ આપણે કરવાના છે, કોઈ આપણા ફેમિલીમાં કોઈ આપણા કર્મ નથી લેવાના, એ આપણે જ ભોગવવાના છે. તો છેલ્લે સુધી ખાલી એ લોકો આવશે આપણી ચિતા બાળવા માટે, પણ એના પછી બધા પોતપોતાના કામે પાછા લાગી જવાના છે. તો આપણી લાઈફ ચિતા પછી આપણી કેવી લાઈફ હોવી જોઈએ એ આપણે અત્યારના ડિસાઈડ કરી શકીએ છીએ. તો અહીંયા ગજેન્દ્રને યાદ આવ્યું કે 1000 વર્ષ પછી યાદ આવ્યું કે મેં પાછલા જન્મમાં ભક્તિ કરી હતી, તો એટલે ત્યાં કમળનું ફૂલ લે છે ને તરત સ્તુતિ કરે છે ને ભગવાનને બોલાવે છે. અને જયારે ભગવાનનું નામ લે છે તરત ભગવાન, કારણ કે એ જે હૃદયથી, એ સાફ મનથી, એ ભક્તિ ભાવથી જયારે એ અર્પણ કરે છે કમળનો ફૂલ ને, ભગવાન તરત ગરુડમાં આવે છે ને લેવા માટે, ને મોક્ષ આપી જાય છે. તો એવી રીતે આપણને આ ચાન્સ મળ્યો છે. ત્યાંના લાઈફમાં આપણે સ્ટ્રગલ કરી રહ્યા છે, પણ હવે આપણી સામે આ બધું ભગવદ્ ગીતા, ભાગવતમ ને બધું આપણને આવે છે, તો આપણે એનો ઉપયોગ કરવો જોઈએ અને આગળ વધવું જોઈએ, કે આપણી પણ લાઈફ આવી રીતે મોક્ષના માર્ગે આપણે જઈ શકીએ છીએ.
તો આમાં પણ કરશતીમાં પણ જ્યારે એક વિડીયો છે યુટ્યુબમાં, તમે ક્યારેક ટાઈમ મળે તો જોજો, પ્રભુપાદનો. એમાં જ્યારે એક નાનું બેબી હોય છે, વૂમ્બમાં હોય છે જ્યારે, તો એનું જ્યારે બર્થ પ્રોસેસ દેખાડ્યું છે કે 9 મહિના સુધી કેટલું સ્ટ્રગલ કરે છે ગર્ભમાં, માતાના ગર્ભમાં. તો એ એકચ્યુઅલી જ્યારે બેબી જેવું માતાના ગર્ભમાં આવે છે, તો એને ત્યારે આત્મા આવી જાય છે. ભલે બોડીના પાર્ટ્સ ફોર્મ ના થયો હોય, આપણે કહે છે ને હાર્ટ હવે ફોર્મ થયો, પછી હાથ ને પછી પગ ને એ બધું, પણ એકચ્યુઅલી આત્મા તરત આવી જાય છે. જેવી લેડી પ્રેગ્નન્ટ થાય છે, એના ગર્ભમાં આત્મા આવી જાય છે. અને એ ત્યારથી એ ભગવાનને પ્રે કરે છે અંદરથી, જ્યારે ફોર્મ થાય છે કે મને આ સ્થિતિમાંથી નીકાળો બારે, હું તમારી જ પૂજા કરીશ. એવું બેબી હંમેશા પ્રે કરતો હોય છે જ્યારે ગર્ભમાં હોય છે કે પ્લીઝ મને બચાવો, પ્લીઝ મને બચાવો, હું તમારી જ ભક્તિ કરીશ, હું તમને છોડીશ નહીં. એમ કરતો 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 જ્યારે એની ડિલિવરી થઈ જાય છે, પછી ભૂલી જાય છે, કારણ કે એ માયામાં આવી જાય છે, 3 ગુણોમાં આવી જાય છે. અને માયાના 3 ગુણોમાં એ ફસાઈ જાય છે ને, એ ભૂલી જાય છે કે મારે ભક્તિ કરવાની છે. બેબી ભૂલી જાય છે, એટલે એને સ્મૃતિ જે હોય છે એ એની વહી જાય છે. કેમ? કારણ કે ભગવાનની જે એનર્જી છે માયા, જે આપણને સ્મૃતિ પણ આપે છે, આપણને ભૂલવાની શક્તિ પણ આપે છે. કારણ કે આપણને પાછલા જન્મમાં આપણે શું કર્યું છે હવે આપણને યાદ નથી. અગર આપણને યાદ હશે તો આપણે તો એવા ડિપ્રેશનમાં હશું અત્યારના, કે અગર આપણને પાછલા જન્મનું યાદ આવ્યું કે કેમ આપણને આ બોડી મળી છે. તો એટલે ભગવાન આપણને એ ફોરગેટફુલનેસ નેચર આપે છે, આગળના શ્લોકમાં આવશે. તો એવી રીતે જ એટલે કહે છે કે પ્રેગ્નન્ટ લેડીઝ હોય એ લોકોએ ભગવદ્ ગીતા અને ભાગવતમનું શ્રવણમ કરવું જોઈએ, સાંભળવું જોઈએ, વાંચવું. કારણ કે એ રીતે એમના જે એકચ્યુઅલી જે અંદર આત્મા છે, જે બેબી છે, એને એ બધું નોલેજ મળે છે. અને તમે જોશો એ ડિફરન્સ, જ્યારે બેબી આવી રીતે સાંભળ્યું હશે, બધું જ્ઞાન સાંભળ્યું હશે, રિયલ નોલેજ ભગવાનનું, તો એ બેબીનું નેચર તમે જોજો, એ સૌ અલગ જ હશે જ્યારે બોર્ન થાય છે. અને હકીકત છે. એક્ઝામ્પલ આપું છું, જે નારદ મુનિએ કયાદુન જ્યારે ગર્ભવતી હતા ત્યારે એમને આખું ભગવાનનું જ્ઞાન આપ્યું હતું. અને એમને કોણે જન્મ આપ્યો હતો? પ્રહલાદ મહારાજને. ને પ્રહલાદ મહારાજ કોણ હતા? એ તો દૈત્ય કુલમાં હતા. તો પણ એમને નારદ મુનિનું બધું જ્ઞાન સાંભળ્યું, ભગવાનનું જ્ઞાન સાંભળ્યું, એટલે એ આવી રીતે સ્ટાર્ટિંગથી જન્મમાં ત્યારથી ભક્તિ કરતા હતા. અને એટલે ત્યારે એને ફૂલ શ્રદ્ધા હતી ભગવાન ઉપર. એ એવી રીતે જેટલું પણ એમને ટોર્ચર કર્યું હિરણ્યકશિપુએ, એમને કાંઈ અસર નથી થયો. તમારા લાઈફમાં પણ આવા એક્ઝામ્પલ્સ હશે કે એવા મેં બેબીઝ જોયા પણ છે, જે આમ પૂજામાં બેઠા હોય, 1-2 વર્ષના છોકરા કેવા હોય, કાંઈક નવું ચીજ મળે, અટ્રેક્ટ કરે, એ લોકો આમ ભાગતા હોય પાછળ પાછળ. પણ મેં એવા બેબીને જોયું છે જેને બધું આવું ધર્મનું સાંભળ્યું છે. જ્યારે એની માતા પ્રેગ્નન્ટ હતી, પૂજામાં 2-3 કલાકની પૂજામાં એકદમ શાંતિથી એના માતાના ખોળામાં બેસીને બધી આખી પૂજા વ્યવસ્થિત જોઈ છે. અને હું શોક હતી કે 1-2 વર્ષનો હશે એ બાળક, કે કેવી રીતે નોટી નથી કે અહીંયા ભાગતો કે ત્યાં ભાગતો કે અહીંયા લેવા માટે, એકદમ શાંતિથી બેઠો છે ખોળામાં, અને બધું આમ સાંભળી રહ્યો છે પૂજા, જે પણ પૂજા થઈ રહી છે 3 કલાક સુધી નોન સ્ટોપ. મેં કીધું એટલે કમાલ છે કે એકચ્યુઅલી એની માતાએ બધું આ બધું જ્યારે પ્રેગ્નન્ટ હતી એને બધું સાંભળ્યું હશે. તો આ છે કે આપણે સ્ટ્રગલ કરી રહ્યા છે, પણ કેવી રીતે આપણે આગળની આપણે જનરેશનને કેવી રીતે આપણે ઉદ્ધાર કરી શકીએ છીએ, જ્યારે આપણે નાનીથી એમને આ બધું જ્ઞાન આપે છે. તો હવે અહીંયા ભગવાન શું કહે છે કે જ્યારે આપણે આપણે જ્યારે આધ્યાત્મિક જગતમાં જાય છે, તો આપણી જે સ્પિરિચ્યુઅલ આઈડેન્ટિટી છે એ ખોવાતી નથી. જે મેં ગઈકાલે પણ કીધું કે સોનાની ક્વોલિટી કેવી હોય છે. સોનાનું 1 કિલો સોનામાંથી તમે 1 ગ્રામ સોનું કાઢો તો ક્વોલિટી સેમ જ રહેવાની છે, જેનું કેમિકલ ફોર્મ્યુલેશન છે એ સેમ જ રહેવાનું છે, ખાલી ક્વોન્ટિટીમાં ઓછી થઈ ગઈ છે. તો સેમ અહીંયા જેમ પાણીની બૂંદ છે, તો સાગરમાંથી એક પાણીનું બૂંદ કાઢો તો સાગરની જે ક્વોલિટી છે, જેનું ફોર્મ્યુલેશન છે એ H2O છે, જે કોમ્પોઝિશન છે પાણીનું, અને એક બૂંદમાં પણ H2O જ કોમ્પોઝિશન છે, ખાલી એ ક્વોન્ટિટીમાં એક બૂંદ છે અને મહાસાગર છે. તો આપણે પણ ભગવાનના જે ભગવાન કહે છે ને સનાતન અંશ છે, તો આપણી પણ પાસે ભગવાન જેવી જ ક્વોલિટી છે. પણ ખાલી આપણે ભગવાનની જેમ વિસ્તાર નથી થઈ શકતા. ભગવાન તો એકદમ અલગ અલગ અવતારમાં આવી શકે છે, એક સાથે અલગ અલગ અવતાર લઈ શકે છે. એ ગોલોકા વૃંદાવનમાં બેસીને પણ એ ગર્ભોદક્ષા એ વિષ્ણુ છે, કારણોદક્ષા એ વિષ્ણુ છે, ક્ષીરોદક્ષા એ વિષ્ણુ છે, પ્લસ જ્યારે એ દ્વારકામાં કૃષ્ણજીમાં આવે છે તો ત્યારે પણ એ 16,108 પત્નીઓ હોય છે. તો હરેક મહેલમાં એક કૃષ્ણ એ હોય છે. અને પછી જ્યારે રાસલીલા પણ કરે છે તો પણ એ આવી રીતે સ્પ્રેડ થઈ જાય છે, હર 2 ગોપીના વચ્ચે એક કૃષ્ણ હોય જ છે. પણ આપણે જ્યારે સ્પિરિચ્યુઅલ બોડી મળશે, તો આપણે જ્યારે જાશું આધ્યાત્મિક જગતમાં, આપણી આઈડેન્ટિટી એ એક રહેવાની છે અને આપણને એક જ બોડી મળવાની છે, પણ ક્વોલિટી વાઇઝ સેમ હશે, આપણે નેચર સેમ હશે. ખાલી આપણે આવી રીતે ભગવાનની જેમ ઇન્કાર્નેશન નહીં લઈ શકીએ. આપણી પાસે એવો પાવર નહીં હોય. ભગવાનનો એ પાવર છે, એ અંતરંગ શક્તિ છે.
અહીંયા પણ જેમ અગ્નિના પણ આવી રીતે ચટકા આપણને દેખાય છે, સ્પાર્ક્સ દેખાય છે. તો સ્પાર્ક્સ અને જે ફાયર છે એમાં ક્વોલિટીમાં ડિફરન્સ નથી, પણ એ ક્વોન્ટિટીમાં ફેરફાર હોય છે. તો કૃષ્ણ ભગવાન શું છે? સચ્ચિદ આનંદ છે. એમનું નામ, રૂપ, ગુણ, લીલા એમાં કોઈ ડિફરન્સ નથી. ભગવાનના મન અને ભગવાનના શરીરમાં કોઈ જ ડિફરન્સ નથી. આપણું મન, આપણું શરીર અલગ છે, આપણું આત્મા અને આપણું શરીર અલગ છે, પણ ભગવાન એ કમ્પ્લીટ હોલ છે, એ સચ્ચિદ આનંદ વિગ્રહ છે, એ કમ્પ્લીટલી શું કે કમ્પ્લીટ સત્ય છે. તો હવે ભગવાનમાં આપણે ભગવાને કીધું કે આપણે સનાતન અંશ છે, તો એનો મતલબ એ નથી કે ભગવાન એક વિગ્રહ છે, એમાંથી એક પાર્ટ નીકળી ગયા છે. હવે ભગવાન નથી, ખાલી પાર્ટ્સ જ રહી ગયા છે. પણ આપણે મૃત્યુ થશે તો પાછા આપણે પાર્ટ સાથે આમ જોડાઈ જશું એવું નથી. ભગવાનના 10,000 પાર્ટ પણ કરશું, ભગવાન આખા ને આખા જ રહેવાના છે. આપણે એક પાર્ટ છે, પણ આપણે જયારે મુક્તિ મળશે એનો મતલબ આપણે જોડાઈ જશું એમ નહીં, પણ આપણે ભગવાન સાથે એમના સંબંધમાં જોડાઈ જશું. આપણી આઈડેન્ટિટી રહેવાની જ છે. આપણી બોડી છે, એક સ્પિરિચ્યુઅલ બોડી, આઈડેન્ટિટી રહેવાની જ છે. બધી આત્મા એક સાથે નહીં થઈ જાય, બધી આત્મા રહેશે જ, ઇન્ડિવિજ્યુઆલિટી રહેશે જ એ લોકોની. હવે જોઈએ, શરીરમ યદ અવાપ્નોતિ યચ્ચાપ્યો ઉત્ક્રામતીશ્વરઃ ગૃહીત્વૈતાનિ સંયાતિ વાયુર્ગંધા નિવાશયાત. યસ ગોમતી માતાજી, હરે કૃષ્ણ. અન્મ્યુટ કરજો. હરે કૃષ્ણ. જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા એક એક્ઝામ્પલ પાછું મસ્ત આવ્યો છે. ભગવાન પોતે કહે છે કે જેમ પવનની સુગંધ એક સ્થળેથી બીજે સ્થળે જાય છે. હવે આપણે કોઈ ગાર્ડન થી પાસ થતા હશું, રોઝનું ગાર્ડન હશે, ગુલાબનું ગાર્ડન હશે, તો આપણને એકદમ મસ્ત સેન્ટ આવે છે, એક ફ્રેગ્રન્સ આવે છે. અને જો આપણે કૂડાથી પાસ થશું, કચરાથી પાસ થશું, આપણને ગટરથી પાસ થશું તો ગટરની સ્મેલ આવશે. એવી રીતે આપણી જે ચેતના છે, આપણું જે કોન્શિયસનેસ છે, મરતી વખતે જેવી રીતે જે કોન્શિયસનેસ હશે એવી આપણને બોડી મળશે. અગર આપણી સારી ક્વોલિટીઝ હતી, પુણ્ય કામ કર્યા હતા, એવી આપણે સત્વ ગુણની ક્વોલિટીઝ હતી, એવી કોન્શિયસનેસ હતી પ્યોર, તો આપણને પછી એવી યોની મળશે, દેવી દેવતાઓની યોની મળશે. જો આપણે કૃષ્ણની ભક્તિ કરી છે, કૃષ્ણને જ વચ્ચે રાખ્યા છે, કૃષ્ણનું જ વિચાર આવે છે અંતમાં પણ, તો આપણે સીધા ગોલોકાધામમાં આપણે પહોંચી જશું, વૈકુંઠમાં પહોંચી જશું. અને જે આપણે એવી રીતે કૂતરા બિલાડાની જેમ એવું આપણું કોન્શિયસનેસ હતી, એકદમ ઈર્ષા ને ક્રોધ ને એવું, તો પછી આપણે એવી યોનીમાં આવી જશું, કૂતરા બિલાડાને કે કોઈ પણ પશુ યોનીમાં. તો જેવું આપણે કોન્શિયસનેસ હશે, જેમ પવન કેવી રીતે સુગંધ લઈ જાય છે, એવી આપણી કોન્શિયસનેસ પણ આપણને બીજી બોડી ડિસાઇડ કરે છે. આ બોડી આપણને કેમ મળી છે આપણને ખબર નહીં પડે, પણ નેક્સ્ટ બોડી આપણને કેવી મળવાની છે એવી રીતે આપણે કોન્શિયસનેસ હવે ડેવલપ કરવાની છે. તો એટલે અહીંયા કહે છે કે આજે જે આત્મા છે એ આવી રીતે બીજી બોડી લેતી જાય છે. જ્યાં સુધી આપણે કૃષ્ણ ભક્તિ નહીં કરું, કૃષ્ણ ભાવનામૃતમાં નહીં આવે, બધું કૃષ્ણ માટે કાર્ય નહીં કરે, ત્યાં સુધી આપણને મુક્તિ નથી મળવાનું. જ્ઞાન નહીં લે કે ગુરુના શરણે નહીં આવે, તો ત્યાં સુધી આપણે આવી રીતે બીજી બોડીમાં આવતા જ રહેવાના છે. ઉત્ક્રામંતમ સ્થિતમ વાપી ભુંજાનમ વા ગુણાન્વિતામ વિમૂઢ નનુ પશ્યંતિ જ્ઞાનચક્ષુષા. યસ, હરે કૃષ્ણ. નીલમ માતાજી, અનમ્યુટ કરજો. મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જે પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારના શરીરને ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે, તે આ સર્વ જોઈ શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા હવે શું કહે છે કે આપણે કોઈ મનુષ્ય જે છે, મૂર્ખ મનુષ્ય સમજી જ નહીં શકે કે આપણા બોડીમાં આત્મા કેવી રીતે, આપણી બોડીમાંથી આત્મા કેવી રીતે નીકળે છે, કઈ પ્રકારની આપણને યોની મળવાની છે, કયા આપણે આ 3 ગુણોમાં ફસાયેલા છે, શું આપણે કયા સત્વ કે રજો કે તમો ગુણમાં આપણે ફસાયેલા છે. જસ્ટ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો આપણે કયા 3 ગુણોના લીધે આપણે બધા કાર્ય કરે છે, ફસાયેલા છે. એ મૂર્ખ એટલે મૂર્ખ માણસ એટલે કોણ? જેને કોઈ દિવસ વાંચ્યા નથી, કે ભગવાનનું નામ નથી લીધું, કે ભગવાનનું જ્ઞાન નથી લીધું. એ અહીંયા કહે છે કે જનરલ લોકો જે કાર્ય કરે છે એ લોકોને સમજાતું નથી કે બોડીમાંથી આત્મા નીકળે છે અને બીજી યોની મળવાની છે, કેવા કાર્ય કરે છે એવી યોની મળશે. પણ જે આ જ્ઞાન ચક્ષુ, એટલે અહીંયા કહે છે જ્ઞાન ચક્ષુ, જયારે આપણે આ
જ્ઞાન વાંચે છે, આપણે લે છે, તો આપણી પણ આંખો ખુલે છે, આપણને પણ રિયલાઇઝ થાય છે, તો એને જ્ઞાન ચક્ષુ કહેવાય છે. કે તેનાથી જ આપણને ખબર પડશે કે આપણી બોડી આપણી જે આત્મા છે એ ટ્રાન્સ માઇગ્રેટ થાય છે, એ બીજા બોડીમાં જાય છે. આપણે આ 3 ગુણોમાં ફસાયેલા છે, આપણે જેવા કર્મ કર્યા છે, જે આપણી ઈચ્છાઓ રહી ગઈ છે, એ પ્રમાણે આપણે નેક્સ્ટ બોડી મળે છે. કેવી રીતે ખબર પડે છે? જ્યારે આપણે આવી રીતે ભગવદ્ ગીતા એસોસિએશનમાં વાંચે છે, પરંપરામાં આવેલું જ્ઞાન છે, ત્યાં એવી રીતે આપણે જ્યારે એડેપ્ટ કરે છે, સાંભળીએ છે, બોલીએ છે, કથા કરીએ છીએ, ભગવાનના નામ લઈએ છે, ત્યારે આપણને આ બધું સમજાય છે, ત્યારે આપણે જ્ઞાન ચક્ષુ એટલે આપણને જ્ઞાનના ચક્ષુ મળે છે. તો એટલે અહીંયા કહે છે કે કરશતી એટલે કોઈ દિવસ મનુષ્યને ખબર જ નહીં પડે કે શું સ્ટ્રગલ કરે છે. સ્ટ્રગલ એટલે શેનો સ્ટ્રગલ? એક્ઝિસ્ટન્સનો સ્ટ્રગલ તો છે, પણ આ બોડીમાંથી બીજા બોડીમાં જવાનો એને પણ એ કરશતી કહેવાય છે, કે આ બોડીમાંથી બીજા બોડીમાં જવા માટે પણ એ સ્ટ્રગલ કરી રહ્યો છે, પણ એને કોઈ દિવસ સમજાશે નહીં જ્યાં સુધી એને જ્ઞાન ચક્ષુ નહીં, જ્યાં સુધી એ આ રીતે પરંપરામાં આવેલું જ્ઞાન જે છે એમાં વાંચશે નહીં કે સાંભળશે નહીં. અત્યારના બધા લોકો ધુતકારે છે કે આ શું છે, આ બધું સનાતન ધર્મ ને આ બધું કઈ વાંચવા જેવું નથી, આ ટાઈમ વેસ્ટ છે, આમાં કઈ રૂઢિવાદી સોચ છે, આ બધી હિન્દુ ને આ બધું ફોલો નહીં કરવાનું, ધર્મ ને શું છે, જયારે બુઢા થયા છો બીજા કઈ કામ નહીં ત્યારે ધર્મ કરવાનું છે, અત્યારે આપણે એન્જોય કરવાનું છે. તો એને અહીંયા ભગવાન કે છે એ મૂર્ખ મનુષ્ય છે, જેને કોઈ દિવસ સમજાતું નથી કે આ લોકો જે પણ કાર્ય કરે છે એનાથી શું પરિણામ થવાના છે. તો અહીંયા એક ફોટો આપણને દેખાય છે કે એક માણસ છે, તો બધા પ્રે કરે છે એની માટે કે આવી રીતે ખાલી મળવા આવ્યા છે, લાસ્ટ ટાઈમ જોવા આવ્યા છે, જે પણ કાંઈ બોલ્યા ચાલ્યા હોય માફ કરો કે એવી રીતે ખાલી જોઈ છે, પણ કોઈને ખબર નથી કે એમનું શું થવાનું છે. તો જેવા એમના વિચાર હશે, તો અહીંયા જો બધા બેઠા છે, કઈ યોનિમાં જવાના છે, જેવા એને વાસના કરી હશે તો આવી વાસના વાળી યોનિઓમાં વહી જશે, અને ભાઈ જવા હશે તો આવી કૂતરાની જેમ કૂતરાની યોનિમાં વયા જવાના છે. કાં તો રાક્ષસ જેવા કામ કર્યા હશે તો રાક્ષસની યોનિમાં વહી જશે. પણ અહીંયા જે બધા એમના સગા સંબંધી છે એમને ખબર જ નહીં પડે કે એમનું શું થાય છે, અને એમના જો અહીંયા બોડી અહીંયા છે ને સોલ અહીંયા છે, આત્મા નીકળે છે. તો જયારે કહે છે ને આપણે લાસ્ટ મોમેન્ટ્સમાં આપણી જયારે આત્મા નીકળે છે તો ત્યારે 36,000 વીંછીઓ હોય, જે સ્કોર્પિયન્સ હોય, એ ડંખ મારે, એટલી પીડા થાય છે. તો એટલી પીડામાં આપણને ભગવાન યાદ આવવાના છે. તો અગર આપણે અત્યારથી અગર આપણે અભ્યાસ કરીએ છીએ, ભગવાનનું નામ લે છે, નામ જાપ કરીએ છીએ, એમની ભક્તિ ભાવથી આપણે સેવા કરીએ છીએ, તો આપણને ભગવાન પોતે જ આપણને યાદ શક્તિ આપશે. એટલે હંમેશા આપણે એટલે કહીએ છીએ કે ભગવાનને સેન્ટરમાં રાખીને કૃષ્ણ ભાવના વ્રતમાં આપણે બધા કાર્ય કરે, તો આપણે આવી બીજી યોનિઓમાં ના જઈ શકે. હરે કૃષ્ણ માતાજી. યસ માતાજી. એક ક્વેશ્ચન છે. Yes. માણસ મૃત્યુ પામે પછી એની શ્રાદ્ધની વિધિ કરે ત્યારે એ કોઈ બીજાના બોડીમાં એમ કે આ આત્મા આવી છે, હું આ છું, એમ એ હકીકતમાં એ સાચું હોય છે? આઈ ડોન્ટ થિંક સો માતાજી. હવે આનો આન્સર હું કમ્પ્લીટલી તો નહીં આપી શકું, મારે પૂછવું પડશે, પણ એટલું મને ખબર છે કે જયારે આપણે શ્રાદ્ધ વિધિ કરે છે તો 13 દિવસ સુધી આત્મા ત્યાં જ હોય છે. એ ટ્રાય કરે છે બીજાની બોડીમાં આવવા માટે, કારણ કે એને અટેચમેન્ટ છે બોડીમાં, તો એ ટ્રાય કરે છે, પણ એ 13 દિવસ સુધી એની બોડી ત્યાં ફરે છે. એટલે આપણે જયારે ભગવદ્ ગીતાના બધા શ્રાદ્ધની જે રિચ્યુઅલ્સ છે એ કરે છે, તો એ એમને શાંતિ દેવા માટે. જયારે આપણે બ્રાહ્મણોને બધું અર્પણ કરે છે, કાગડાને જે આપણે ભોગ આપીએ છીએ, ભગવાન આપણે જે ભોગ ધરાવે છે અને બ્રાહ્મણને જે ભોગ ધરાવે છે, ગાયોને, તો એનાથી શું થાય છે, એ જે આત્માને જે એની 1 વર્ષની જર્ની હશે યમલોક સુધી, જ્યાં સુધી એમની ડેથ થઈ છે એ ટાઈમથી 1 વર્ષ સુધી એને લાગે છે યમલોક પહોંચતા, તો એ 1 વર્ષમાં એની જે જર્ની છે એ બહુ કઠણાઈ વાળી હોય છે, કે એવા પથ્થરોમાંથી એને ઘસડાવીને લઈ જશે, કે એવા કીચડમાંથી ઘસડા, એટલે આપણને ખબર નથી, જેવા આપણા કર્મ હશે એવી આપણી જર્ની હશે. પણ જયારે એ જર્ની એમની સ્મૂધ તરીકે જાય, એટલે આપણે આ બધું રિચ્યુઅલ્સ કરે છે, આ બધું શ્રાદ્ધ સેરેમની કરે છે, મંત્રો બોલાય છે, આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરે છે, ભગવદ્ ગીતાનો 8મો અધ્યાય કે ભગવદ્ ગીતાના બધા અધ્યાય બોલે છે, તો શું એની જર્નીમાં એટલી તકલીફ ના મળે. અને આપણે જયારે આ બધું અર્પણ કરે છે, ઓલા પિંડ અર્પણ કરે છે, એટલે એમને જલ, એમનો અનાજ 1 વર્ષનું આપણે બધું બાંધીને એમને આપ્યું છે કે એમને કોઈ દિવસ ભૂયકા નહીં જાય, એટલે આ બધી સેરેમની હોય છે. પણ એ લોકો ટ્રાય કરે છે કે એ બીજી યોનિમાં આવી શકે. એન્ડ યસ, જેની અકસ્માત મૃત્યુ થઈ જાય છે, લાઈક એક્સિડન્ટ થઈ ગયું હોય છે, કે સુસાઇડ કરી નાખે છે, તો એ લોકોને યોની નથી, ઈ યમલોક નથી પહોંચતા, એની ભટકતી હોય છે, જ્યાં સુધી એની એકચ્યુઅલ લાઈફ સ્પેન ખતમ નહીં થાય ત્યાં સુધી એમને ઈ જર્ની નહીં મળે. તો જે સુસાઇડ કરી નાખે છે, તો એમની તો બહુ બદતર લાઈફ છે ડેથ પછી. તો એ લોકો ટ્રાય કરશે કે એ લોકોની ઈચ્છા થાય હવે મારે પિઝા ખાવા છે, યસ મેં આ સાંભળ્યું છે, મારે પિઝા ખાવા છે, તો એ આવી શકે છે કોઈકની બોડીમાં કે હવે એને એન્જોય કરવું છે પિઝા ખાવા માટે, તો કોઈ બીજી બોડી પકડી લેશે અને એમાં આવી શકે છે.
તો એ હોઈ શકે છે, થઈ શકે છે. યસ. હરે કૃષ્ણ. યસ. માતાજી, આપણે મીન્સ એનું ડેથ નોર્મલી નેચરલ ડેથ થાય તો ઈ એમ કે છે કે એના ઘરની આજુબાજુ કે ઈ ઘરમાં જ એની આત્મા હોય છે, તો ઈ બીજાની બોડીમાં પ્રવેશવાની કોશિશ કરે તો ઈ કેમ ના પ્રવેશી શકે? ના, અગર એની નેચરલ થઈ ગયું હોય છે, એમની જો લાઈફ સ્પેન ખતમ, તો એ પાછી ના આવી શકે જ્યાં સુધી એનું બધું જેમ યમરાજ ને એ બધું પછી પ્રોસિજર હોય છે. નેચરલ એની જે લાઈફ હતી એટલી એમને પૂરી કરી, તો હવે પાછા એ બોડીમાં પોતાની મરજીથી નહીં આવી શકે. ના. Yeah. હરે હરે કૃષ્ણ. થેન્ક યુ. યસ. ઓકે, આપણે પતાવ્યું રાઈટ કે બાકી છે? ના. યતંતો યોગિનશ્ચૈનં પશ્યન્ત્યાત્માને અવસ્થિતં યતંતોપ્ય અકૃતાત્માનો નૈનં પશ્યન્ત્ય એચેતસઃ. યસ. કૃષ્ણ માતાજી, અનુવાદ દેજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. યસ. હરે કૃષ્ણ. તો હવે આપણે જોયું હતું અષ્ટાંગ યોગમાં કે અષ્ટાંગ યોગના ચેપ્ટરમાં કે ધ્યાન યોગમાં ચેપ્ટરમાં કે ઓલા બધા જિમ્નાસ્ટિક કરે છે, યોગા પોસ્ચર્સ કરે છે, જેમ હિરણ્યકશિપુ એવી રીતે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે બ્રહ્માજીની આવી રીતે તપસ્યા કરે છે. ઘણા ઘણા એવા જિમ્નાસ્ટિક વાળા આપણે જોતા હશું ધામમાં કે કોઈક આવી રીતે અંદર ઘૂસી જાય છે, માટીના અંદર પગ બારે હોય છે ને આવી રીતે પૂજા અલગ અલગ પોઝમાં બેઠા હોય છે. તો એ એવા યોગી હોય છે, પણ એ લોકો આત્મ સાક્ષાત્કારી નથી થતા, કારણ કે એ લોકો ભગવાન માટે એ બધા પોસ્ચર્સ કે એવું નથી કરી રહ્યા, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કે પૈસા કમાવે તો એવા જિમ્નાસ્ટિક કરે છે. તો એનાથી સેલ્ફ રિયલાઇઝેશન છે, પણ આપણે હવે આજકાલનું જે યોગા જોઈએ છે, હોટ યોગા છે, પાવર યોગા છે, પ્રાણાયામ કરાવે છે, તો હાટા યોગા ને બધું, પણ એકચ્યુઅલી યોગા સેલ્ફ રિયલાઇઝેશન માટે, પોતાની બોડી ટોનિંગ માટે છે, માઇન્ડ કંટ્રોલ કે બોડી ટોનિંગ એના માટે છે, ભગવાનના સાથે કનેક્શન જોડાવા માટે નથી. તો એ લોકો કેટલું પણ પ્રયાસ કરશે, કેટલી પણ યોગા પરફેક્શન કરશે, કેટલી પણ એમની બોડી ફ્લેક્સિબલ થઈ જશે, પણ એ લોકોને એકચ્યુઅલ ટ્રુથ નહીં દેખાય કે આત્મા આ બોડીથી બીજા બોડીમાં જવાની છે, એનો એક પ્રોસેસ છે, ટ્રાન્સમાઇગ્રેશન થવાનું છે, એક યોનિમાંથી 84 લાખ યોનિઓમાંથી કોઈ પણ યોનિમાં જઈ શકે છે. એ લોકોને નોલેજ જ નહીં હોય જ્યાં સુધી એ આવી રીતે જ્ઞાન ચક્ષુમાં આવી રીતે જ્ઞાન નહીં લે ત્યાં સુધી. તો એ લોકો કેટલી પણ ટ્રાય કરશે, સેલ્ફ રિયલાઇઝ નહીં થાય, જે આત્મ સાક્ષાત્કાર જે કહે છે એ નહીં થાય. તો એટલે કહે છે કે એવા ઘણા બધા યોગીઓ હોય છે, જેમ હિરણ્યકશિપુ તો 30,000 વર્ષ સુધી એ રીતે યોગ કર્યો હતો, તો પણ એ આત્મ સાક્ષાત્કારી ન થયો. કેમ? કારણ કે એ પોતાની સિદ્ધિ માટે પ્રયાસ કરતો હતો. રાવણ જેવો રાવણ બુદ્ધિશાળી કહેવાતો હતો, 10 માથા હતા એના, તો પણ એ આત્મ સાક્ષાત્કારી ન થયો. તો એવા ઘણા ઘણા યોગી ટ્રાય કરે છે, પણ એ લોકો ફૂલ પરફેક્શનમાં નથી આવતા, સેલ્ફ રિયલાઇઝ નથી થતા, કારણ કે એ લોકો જોઈ નથી શકતા કે હકીકત શું છે. પણ જે જ્ઞાની હોય છે, જે ભગવાનનું ભક્તિ કરે છે, જેમ આપણા આચાર્ય છે, ગોસ્વામીસ છે, તો એ લોકો એકચ્યુઅલી આ બધું સત્ય જોયું છે, કારણ કે એ લોકોએ રિયલ નોલેજ લીધું છે, ભગવાનનું નોલેજ લીધું છે, વેદાસનું નોલેજ લીધું છે, અને એટલે એ લોકો સેલ્ફ રિયલાઇઝ થાય છે ને એ લોકોને ખબર છે કે આપણે આ શું છે, આપણે આ બોડી અહીંયા જ રહી જવાની છે, અને આપણી હાથમાં આવી રીતે ટ્રાન્સમાઇગ્રેટ થશે, આવી રીતે શિફ્ટ થતી રહેશે અલગ અલગ બોડીમાં. તો એટલે કે જે ભક્તિ યોગ સર્વો ઉચ્ચ યોગ છે, કારણ કે ભક્તિ યોગથી જ આપણને સેલ્ફ રિયલાઇઝેશન મળવાનું છે. બીજા બધા જે આપણે કર્મ યોગ કરશું, જ્ઞાન ખાલી યોગ લેશું ને ભક્તિ નહીં કરે, તો એ બધું વ્યર્થ જવાનું છે. ગામાવેશ્ય ચ ભૂતાની ધારયામ્ય અહમૌજસા પુષ્ણામિ ચોષધિ સર્વાહ સોમો ભૂત્વા રસાત્મકાહ. યસ. હરે કૃષ્ણ. કૃષ્ણન કુમાર. યસ. હરે કૃષ્ણ. કૃષ્ણ કુમાર પ્રભુજી અનમ્યુટ હરે કરજો. કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે હું કૃષ્ણ. દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિ દ્વારા તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. હું ચંદ્ર થઈને હું જ તમામ વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. હરિ બોલ. તો અહીંયા કહે છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. હવે અહીંયા ભગવાન પોતે કહે છે 13th શ્લોકમાં કે ગામ અવિશ્ય ચ ભૂતાની ધારયમ અહમ ઓજસા, કે હું બધા જ ગ્રહમાં હું પ્રવેશ કરું છું અને મારી શક્તિ દ્વારા તે બ્રહ્માંડ કક્ષામાં રહે છે. એટલે ભગવાનની શક્તિ, આ જે બધા પ્લાનેટ, જે બધા ગ્રહો છે, બધા આમ સરખી રીતે ફરી રહ્યા છે, તો એ કેવી રીતે ફરી રહ્યા છે? એમના શક્તિઓ દ્વારા. અગર આપણે એક માટી લઈ અત્યારે આમ ઉછાળીએ ઉપર, તો એ નીચે પડવાની છે, કારણ કે ગ્રેવિટેશનલ ફોર્સ છે. તો બધા ગ્રહોનો પણ ગ્રેવિટેશનલ ફોર્સ હશે જ ને.
તો બધા ગ્રહો કેમ અથડાતા નથી? કારણ કે આ ભગવાનની એનર્જીના લીધે એટલું બધું એ સરખી રીતે વ્યવસ્થિત સિસ્ટમેટિક એ ફ્લો થાય છે ઓર્બિટમાં, એની પોતાની ઓર્બિટમાં, સનની ઓર્બિટમાં. કેમ? કારણ કે એ ભગવાનની જ શક્તિઓ છે અને ભગવાન પોતે બધા ગ્રહોમાં આવે છે. કેવી રીતે આવે છે બધા ગ્રહોમાં? તો આપણને ખબર છે ગર્ભોદક્ષાય વિષ્ણુ બધા બ્રહ્માંડમાં છે અને બધા લોકના અને બધા જીવ તત્વના અંદર આપણા ક્ષીરોદક્ષાય વિષ્ણુ છે. અને બધી જ શક્તિઓ ભગવાનની જ છે. જે ભૌતિક શક્તિ છે એ બાહ્યરંગી શક્તિ છે, આધ્યાત્મિક શક્તિ છે, અંતરંગ શક્તિ છે, અને આપણે શું છે તટસ્થ શક્તિ છે, આપણે માર્જિનલ છે. કારણ કે આપણને ભૌતિક અને આધ્યાત્મિક બેવના વચ્ચે આપણે તેના ફસાયેલા છે. અને અહીંયા કહે છે કે હું ચંદ્ર થઈને હું જ તમામ વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. તો અહીંયા લખ્યું છે, આપણે કહે છે ને કે આપણે આ બધા શાકભાજીઓ છે, ફ્રૂટ્સ છે, બધું એમાંથી રસ જે ટેસ્ટ છે એ કોણ આપે છે? તો એ મૂનલાઇટ આપે છે. અને અહીંયા ભગવાન કહે છે હું જ ચંદ્ર બનીને એ બધા વનસ્પતિઓમાં રસ આપું છું. પછી આગળ જોઈએ, અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિતઃ પ્રાણપાન સમાયુક્ત પચામ્યન્નમ ચતુર્વિધમ. યસ અંજલિ માતાજી, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ છું અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જઠર અગ્નિ જે આપણું ડાયજેશન, જે ડાયજેશન શેનાથી થાય છે? એક અગ્નિ હોય છે અંદર પેટમાં, એનાથી આપણે ડાયજેશન થાય છે. તો એ ડાયજેશનની અગ્નિ કોણ છે? તો અહીંયા ભગવાન કહે છે ઈ હું જ છું. અને 4 પ્રકારના જે પદાર્થ હોય છે, તો એ કયા હોય છે? 4 પ્રકારના જે આપણે પાચન કરી શકીએ છીએ. તો જે આપણે લિક્વિડ ફોર્મમાં હોય છે, જે આપણે પી શકીએ છીએ. પછી જે આપણે ચાવી શકીએ છીએ, એ એક ફોર્મ હોય છે. જે આપણે લીક કરી શકીએ છીએ, લાઈક ચાટી શકીએ છીએ. અને બીજું છે આપણે જે સક કરી શકીએ છીએ, ચૂસી શકીએ છીએ. તો આ 4 પ્રકારના જે ફૂડ સ્ટફ છે એ ભગવાન એની ડાયજેસ્ટ કરનારી અગ્નિ છે. અને હા, અહીંયા સોરી, અને શ્વાસ તો જે આપણી બ્રીધિંગ છે, જે અંદર પણ આપણે શ્વાસ લઈએ છીએ, બહાર શ્વાસ છોડે છે, એવી ઘણી પ્રકારની વાયુ છે આપણા બોડીમાં. આપણે કહે છે ને કફ, વિત્ત અને પિત્ત. તો એ બધું શું છે? એ અલગ અલગ પ્રકારની જે વાયુ છે એ ભગવાન જ એ બધી એનર્જીસ છે એ આપણા અંદર. 15.15 સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મતસ્મૃતિર્જ્ઞાનમપોહનૈ ચ વેदैश्च સર્વૈરહમેવ વેદ્યો વેદાંત કૃદ્વેદ વિદેવ ચાહમ. હરે કૃષ્ણ. યસ નીલમ માતાજી, અન્મિત કરજો. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હલો. યસ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું દરેક જીવના હૃદયમાં રહેલો છું અને મારાથી જે સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે, સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. નિસંદેહ હું વેદાંતના સંકલન કરતા છું અને સર્વ વેદોના જ્ઞાતા છું. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે હું દરેક જીવના હૃદયમાં રહેલો છું. હવે અહીંયા પણ ભગવાન પાછું કહે છે સર્વસે ચાહમ હૃદિ સન્નિવિષ્ટો, કે હું બધાના હૃદયમાં રહેલો છું. તો કેવી રીતે રહી છે? તો આપણે પરમાત્માની જેમ, ક્ષીરોદક્ષાય વિષ્ણુ જે પરમાત્માની જેમ આપણા હૃદયમાં વસે છે. અને મારાથી જ સ્મૃતિ, તો મેં કીધું જે આપણને યાદ આવે છે એ પણ ભગવાન જ આપણને યાદ શક્તિ આપે છે. તો અંતકાળે જયારે આપણે કૃષ્ણ ભાવનામાં બધા કાર્ય કરી રહ્યા હશે, ભક્તિ કરી હશે, તો અંતકાળે પણ આપણને જ સ્મૃતિ આપવાની છે, ભગવાનને યાદ કરવાની. અને વિસ્મૃતિ પણ ભગવાન જ આપવાના છે. જો આપણે ભગવાનને યાદ જ નથી કર્યા, પ્રેક્ટિસ જ નથી કરી, તો એન ટાઈમે આપણને ભગવાન યાદ નથી આવવાના, બીજા બધા ચીજો યાદ આવવાનું છે. અને પછી જ્ઞાન, તો ભગવાન પણ કહે છે કે જ્ઞાન પણ ભગવાન જ છે. જે આપણને જ્ઞાન પણ મળે છે એ ભગવાનની કૃપાથી આપણને મળે છે, ગુરુની કૃપાથી મળે છે. આપણને ભક્તિ ઓટોમેટિક, આપણે ભગવાન સાથે જોડાવાના નથી અત્યારના ભક્તિ કરીને, ભગવાન આપણી સામે પ્રેઝન્ટ નહીં થઈ જાય. પણ આવી રીતે જ્ઞાન આપણને આપશે. અગર આપણી ડિઝાયર હશે, ઈચ્છા હશે ભગવાનને જાણવાની, તો આપણને જ્ઞાન આપશે. અને પછી આપણે ગુરુના શરણે જઈને બધું કરશું, તો ગુરુ જ આપણને ભગવાન તરફ આપણને લઈ જશે. કારણ કે ભક્તોના જે એમના પ્યોર ભક્ત છે, ભગવાન એમની વાતો પેલા સાંભળે છે, કારણ કે પ્રિય હોય છે એમના ભક્તો. તો એટલે બધા વેદ શું છે? તો ભગવાન કે છે બધા વેદા પણ ભગવાન જ આપ્યા છે. આપણે જોયું છે કે બ્રહ્માજીના હૃદયમાં વેદાસ પણ આપે છે, ભગવાન આપે છે. અને પછી વેદાસ વાંચીને આપણે જાણવાનું શું છે? તો એ વિષ્ણુનું જ જાણવાનું છે કે બધા વેદાસ કરીને જે પણ વેદાસમાં લખ્યું છે એનું એકચ્યુઅલ ગોલ શું છે? એ ભગવાન જ છે. અને પછી અહીંયા કહે છે કે બધા કમ્પાઇલર ઓફ વેદાંતા, તો વેદાંતાના સંચાલક પણ કોણ છે?
કોઈને ખબર છે વેદાંત કોઈ કમ્પાઇલ કરી હતી? વેદાસ કોઈ લખ્યા છે? વેદો બધા ભગવાનમાંથી જ ઉદ્ભવેલા છે. યસ, પણ લખ્યા કોણે છે આપણી માટે? વેદ વ્યાસે. વેદ વ્યાસ. હરી બોલ. વેદવ્યાસ. યસ યસ. તો વેદ વ્યાસ મેં ગઈકાલે કે પરમ દિવસે મેં કીધું કે એ પણ એક શક્તિ વેશ અવતાર છે. શક્તિ વેશ અવતાર એટલે ભગવાન એવા શક્તિ આપે છે હરેક એમના અવતારમાં કે એ જ કાર્ય કરે. તો વેદ વ્યાસ પણ શક્તિ વેશ અવતાર છે. શેના માટે? કે આ બધા વેદાસ આપણને જે લખીને આપ્યા છે. તો એમનું નામ પણ હતું કૃષ્ણ દ્વાપાયન વેદવ્યાસ. કૃષ્ણ દ્વાપાયન એમનું નામ હતું વેદવ્યાસનું. તો એટલે એ કૃષ્ણના જ અવતાર છે. તો અહીંયા ભગવાન કહે છે કે કમ્પાઇલર ઓફ વેદા હું છું, એટલે વેદવ્યાસ પણ ભગવાનના જ અવતાર છે. અને વેદાસના જાણનાર પણ ભગવાન જ છે. તો વેદાસ ક્યાંથી આવ્યા છે? ભગવાનથી આવ્યા છે. વેદાસમાં આપણે વાંચીને શું બોલ છે એ ભગવાન જ છે. અને વેદાસના જાણનાર પણ ભગવાન છે. અને જે બધું કમ્પાઇલ કર્યું છે વેદાસનું એ પણ કૃષ્ણ ભગવાન છે. તો એ એટલા મર્સીફુલ છે કે આપણને બધું આપે છે. એક નાના બાળકને બધું જે જોતું હોય છે એ બધી પૂર્તિ કરે છે. ભગવાન આપણને જ્ઞાન આપે છે, આપણને બધું સનલાઇટ, મૂનલાઇટ જે પણ છે, વનસ્પતિ છે, આપણા અંદરની અગ્નિ છે, જટા અગ્નિ પણ છે, આપણે જ્ઞાન પણ આપે છે, આપણે સ્મૃતિ શક્તિ પણ આપે છે. અને આપણે જે ભૂલી ગયા છે તો આપણે પાસ્ટ લાઈફનું બધું ભૂલી ગયા છે કે કેટલા કયા યોનિમાં આપણે શું સ્ટ્રગલ કર્યું એ પણ આપણને શક્તિ આપી છે કે આપણે બધું ભૂલી જાય. કારણ કે એ બધા લાઈફ અગર આપણને યાદ રહેશે તો આપણે તો એકદમ માયામાં તો આપણે એકદમ પાગલપન જેવા થઈ જશું. તો એટલે એ યાદ ભૂલવાની શક્તિ પણ અહીં ભગવાન આપે છે. અને એ આપણા હૃદયમાં બેસીને આપણું સાક્ષી પણ છે કે આપણા પાસ્ટ લાઈફમાં આપણે શું કર્યું છે, આ જન્મમાં આપણે શું કરી રહ્યા છે, અને આવનાર આપણું જન્મ શું છે એ બધું એમના સાક્ષી છે. અને આપણને એક ફ્રી માઇન્યુટ ઇન્ડિપેન્ડન્સ આપી છે કે આપણે જે પણ આપણી ઈચ્છાઓ આપણે પૂર્તિ કરી શકે છે. એ એમને એક ફ્રીડમ આપી છે આપણને. પણ એ ફ્રીડમનો આપણે અત્યારના દુરુપયોગ કરે છે. આપણે જયારે ભગવાનને સેન્ટરમાં રાખીને બધું કાર્ય કરશું તો એ આપણે એકચ્યુઅલી ભગવાનને આપણે યાદ કરશું ને એવી રીતે આપણે કાર્ય કરશું. ભગવાનની ભક્તિ ભાવનામાં આપણે આવશું, એમના ભાવ આપણને આવશે અને આપણે એમને પ્રેમ કરી શકીએ. અત્યારે આપણે કહીએ છીએ કે આપણને ભગવાન સાથે પ્રેમ છે, પણ એકચ્યુઅલી આપણે પ્રેમ નથી. અત્યારે આપણે ડેવલપ કરવાની ટ્રાય કરી રહ્યા છે. તો ભગવાન આપણને ભગવદ્ ગીતા પણ આપી છે. એક ટીચરની જેમ, ગુરુની જેમ આપણને ભગવદ્ ગીતા આપી છે, ભાગવતમ આપ્યું છે. તો આપણે આ બધું એટલું બધું આપ્યું છે આપણી માટે, પણ આપણે ભગવાન માટે શું કર્યું છે એ આપણે જોવાનું છે. તો આપણે અત્યાર સુધી કાંઈ નથી કર્યું, તો અત્યારથી હવે આપણે સ્ટાર્ટ કરી શકીએ છીએ કે એટલું બધું ભગવાને આપણને આપ્યું છે તો આપણે એમને ગ્રેટિટ્યુડ આપીએ, આપણે પાછું એમની ભક્તિ કરીએ કે આટલું બધું આપણને આપ્યું છે તો થેન્ક યુ. અને પછી આપણે ભગવાનની ભક્તિ કરવાની છે, કારણ કે આપણે ત્યાંથી જ આવ્યા છે, આપણે પાછા ત્યાં જ જવાના છે. ત્યાં જવાનું છે, એ આપણું લક્ષ્ય છે, એ આપણું ગોલ છે. તો આ બધા જ બધા ડિસાઇપલ્સ છે, આ બધા ભક્તો છે ઇસ્કોનના, જે આવી રીતે ભોગ બનાવી રહ્યા છે ભગવાન માટે. બધાના રીતે એમાં ભલે કોઈ પણ હોય, અમેરિકન હોય, રશિયન હોય, મુસ્લિમ હોય, હિન્દુ હોય, ક્રિશ્ચિયન હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ જાતનો હોય, શૂદ્ર હોય કે ક્ષત્રિય હોય કે બ્રાહ્મણ હોય કે વૈશ્ય, કોઈ પણ જાતના કોઈ ડિફરન્સ નથી. બધા એક સાથે ભગવાનના ભક્ત છે, બધાના અંદર પરમાત્મા છે અને બધા સંપીને ભગવાનની ભક્તિ કરે છે. બધા બધું ભગવાન આપણને આપ્યું છે, આપણે બધું ખાલી પાછું અર્પણ કરવાનું છે ભગવાનને. અને જે જ્ઞાની છે, જે ભગવાનનો ભક્ત છે, એ બધાને સમાન દર્શીથી જોઈએ છે, દૃષ્ટિથી જોઈએ છે. ભલે પછી કૂતરો હોય કે ચાંડાળ હોય કે બ્રાહ્મણ હોય કે ગાય હોય કે હાથી હોય કે મરુત હોય, એ બધાને એક સમાન રીતે જોઈએ છે, કારણ કે બધાના અંદર એમને પરમાત્મા દેખાય છે. તો એટલે આપણે પણ આપણો લક્ષ્ય ચૂકવાનું નથી. તો આપણું શું છે? ધ્યાન ચૂકવાનું નથી. આપણું ધ્યાન હવે આપણને ખબર છે ભગવાનનો ધામ છે, ભગવાન ની પ્રાપ્તિ છે, ભગવાનનો પ્રેમ છે. જેમ અહીંયા અર્જુને કંઈ પૂછ્યું હતું કે તારું લક્ષ્ય શું છે, તને શું દેખાય છે? તો એ કહે છે મને ખાલી પક્ષીની આંખ દેખાય છે. બીજા બધાને કીધું, બધા કહે છે હા પાંદડા દેખાય છે, ઝાડ દેખાય છે, પક્ષીનો આ કલર છે, તે કલર છે, વાદળા દેખાય છે. બધા અલગ અલગ ડિસ્ક્રિપ્શન આપતા હતા. પણ અહીંયા અર્જુને જયારે પૂછ્યું તો એનું ગોલ એને ખબર હતી કે પક્ષીની આંખ જ દેખાય છે. તો જયારે એનો સ્વયંવરે થાય છે તો એને કીધું કે માછલીની આંખમાં તીર મારવાનું છે. માછલી ઉપર લટકે છે, પણ તારે એનું પ્રતિબિંબ જોઈને, એનું રિફ્લેક્શન જોઈને તારે તીર મારવાનું છે અને એને આંખમાં લાગવું જોઈએ. તો એટલું એ ધનુર્ધારી, એકદમ શ્રેષ્ઠ ધનુર્ધારી હતા અર્જુન. એને એકદમ પરફેક્ટ નિશાનામાં એનો તીર જાય છે, એટલે એને કહે છે સવ્યસાચીન, એટલે જેનો તીર એકદમ નિશાનામાં લાગે છે. તો આવી રીતે પણ આપણું પણ હવે એવું લક્ષ્ય હોવું જોઈએ કે આપણે પણ આવી રીતે ભગવદ્ ગીતા, ભાગવતમ જે આપણને મળ્યું છે એનું આપણે શ્રવણમ કરે, એનું કીર્તનમ કરે, આપણે નામ જાપ કરે, 4 નિયમોનું પાલન કરે. આવી રીતે જે ગુરુ પરંપરામાં આવેલા છે એમના આપણે અંડર શરણ લઈ, ગુરુના શરણ જાય, એમના ઇન્સ્ટ્રક્શન્સ ફોલો કરીને આપણે ભક્તિ આગળ વધારીએ. તો આપણા જેવા સ્ટેજીસ હતા, શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા,
પછી અનર્થ નિવૃત્તિ, પછી આપણું બધું ક્લેન્ઝિંગ થશે, પ્યોરિફિકેશન થશે, પછી આપણે ડિટેચમેન્ટ થશે બધી આ ભૌતિક ચીજોથી, એક રુચિ આવશે, પછી આસક્તિ, કૃષ્ણ માટે આપણું અટેચમેન્ટ વધશે, એક આપણને ટેસ્ટ આવશે અને પછી આગળ જઈને આપણને એક ભાવ આવશે ભગવાનની. અત્યારે આપણે સાધના ભક્તિ કરશું એ મેકેનિકલ રીતે, કારણ કે આપણને ખબર છે આપણે આ બધું કરવાનું છે, પણ ધીરે ધીરે આપણું જયારે ક્લેન્ઝિંગ થશે, જ્યારે પ્યોરિફિકેશન થશે, પ્રસાદ ગ્રહણ કરશું, આપણું પ્યોરિફિકેશન થાય છે, નામ જાપ કરીએ છીએ, આપણે 16 માળા કરીએ છીએ, એ જયારે ધીરે ધીરે બધું ક્લેન્ઝિંગ થશે તો આપણને ભાવ આવશે અને પછી બધું કાર્ય આપણે એકચ્યુઅલી કૃષ્ણ માટે જ કરશું. ઓટોમેટિકલી આવશે કે ભાઈ મારે કૃષ્ણ માટે આ કરવાનું છે, કૃષ્ણ માટે આ કરવાનું છે, કૃષ્ણ માટે. કૃષ્ણ જ આપણા એકદમ મેઇન ઇમ્પોર્ટન્સ ફોકસ હશે, મેઇન આપણા ગોલ હશે. પણ એ બધું આપણે પ્રેક્ટિસ હમણાંથી સ્ટાર્ટ કરીએ તો આગળ જઈને આપણને પરફેક્શન આવવાનું છે ને ભાવ આવવાનો છે. યસ, 15.19. જો મામેવમ સમૂઢો જાનાતિ પુરુષોત્તમમ સ સર્વ વિદ્ભજતિ મામ સર્વભાવેન ભારત. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનારો છે. માટે હે ભરત પુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે ભગવાન કે જે મને પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાણે છે, તો જે પણ કોઈ મનુષ્ય સંશય રહિત, કોઈ ડાઉટ વગર મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, કોઈ પણ ડાઉટ ના હોવો જોઈએ કે કૃષ્ણ ભગવાન એક વ્યક્તિ છે, એક પર્સનાલિટી છે એમની, અને એ ગોલોકા વૃંદાવન જોયો, જેને કોઈ ડાઉટ હશે, જરાક પણ ડાઉટ હશે શાસ્ત્રમાં કે ભગવદ્ ગીતામાં કે ભાગવતમમાં કે કૃષ્ણમાં, તો એ કોઈ દિવસ પરફેક્શનમાં પહોંચી નહીં શકે. પણ જેને શ્રદ્ધા છે, એકદમ ફર્મ ફેથ છે કે ભગવાન છે અને એમનો આ આકાર છે અને આ શાશ્વત છે. બધા અલગ અલગ આપણે કમેન્ટ્રીઝ જોઈ છે, ભગવદ્ ગીતાની લાખો કમેન્ટ્રીઝ છે માર્કેટમાં, અને બધી કમેન્ટ્રીઝમાં જે ઓથોરાઇઝડ આવી છે, જે 4 સંપ્રદાયમાં, એ બધી ઓથોરાઇઝ કમેન્ટ્રીઝ છે. પણ આ 4 સંપ્રદાય પછી જે કમેન્ટ્રીઝ છે એ બધી માયાવાદી સોચ છે. એ લોકો કૃષ્ણને ભગવાન નથી માનતા. એ લોકોને લાગે છે કૃષ્ણ એક મનુષ્ય હતા, એમનામાં એક એનર્જી આવી ગઈ હતી, ભગવાનની એનર્જી આવી ગઈ હતી, અને એટલે આ બધું બોલી શકાય હતા, એટલે આ બધી લીલા કરી શક્યા હતા. પણ એ એકચ્યુઅલી બધી નોનસેન્સ છે. એ ટ્રુ નથી. જે છે એ આપણે જેમ આવી રીતે પરંપરામાં જે આવે છે એમાં પોતે ભગવાન કહે છે કે હું એક વ્યક્તિ છું, હું મનુષ્ય છું, મારા 2 હાથ છે, આ મારું રૂપ છે, શ્યામ સુંદર મારું રૂપ છે. તો ત્યારે જયારે એવી રીતે આપણે સમજીએ છીએ તો એ એકચ્યુઅલી આપણે નોલેજેબલ કહેવાય છે, ત્યારે એને બુદ્ધિશાળી કહેવાય છે. તો આપણે ત્યારે ડાઉટ નથી આવતો કે આ કૃષ્ણ છે, કૃષ્ણમાંથી જ બધું સંકર્ષણ આવ્યા છે, ને પછી બધા પ્રદ્યુમ્ન, વસુદેવ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ ને સંકર્ષણના 4 વ્યક્તિ આવે છે, એમનાથી પછી પાછા સંકર્ષણ આવે છે અને પછી નારાયણ આવે છે સંકર્ષણથી. એ તમે જયારે ભાગવતમ સાંભળશો કે લેવલ 2માં જશો તો એ ડિટેલમાં આવશે. અને પછી નારાયણમાંથી આપણે 3 પુરુષ અવતાર આપણને ખબર છે. મહાવિષ્ણુ છે, મહાતત્વ છે, મહાવિષ્ણુ, કારણોદક્ષય વિષ્ણુ, ગર્ભોદક્ષય વિષ્ણુ, ક્ષીરોદક્ષય વિષ્ણુ, એવી રીતે પછી આપણે બ્રહ્માંડમાં આવીએ છીએ. પણ કૃષ્ણ જે છે એ ઓરિજિનલ પર્સનાલિટી છે. બ્રહ્મ સંહિતામાં પણ કહે છે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદ આનંદ વિગ્રહ અનાદિમ આદિર ગોવિંદમ સર્વ કારણ કારણમ. અને એટલે સર્વ કારણ કારણ કોણ છે? શ્રી કૃષ્ણ છે, ગોવિંદ જ છે. શંકરાચાર્ય પણ એમને પણ માયાવાદી ફિલોસોફી જ લખી હતી, પણ છેલ્લે એ બોલીને ગયા કે નારાયણ જ સત્ય છે, નારાયણ એક વ્યક્તિ છે ને એ જ સત્ય છે, એનાથી પરમ સત્ય બીજું કોઈ નથી. તો પણ એમના ફિલોસોફર, એમના જે ફોલોઅર્સ છે એ માયાવાદી ફિલોસોફીમાં જ માને છે કે બધા એક સાથે એક ભેગા થઈ જશું. પણ પછી જયારે શંકરાચાર્ય આ બધું લખીને ગયા, બોલીને ગયા, પછી છેલ્લે બોલ્યા કે નારાયણ સત્ય છે, પણ કોઈ એને એ નથી માનતા. બધા આ જ બધી ફિલોસોફી માને છે કે બધા એક થઈ જશું, મરી જશું, પછી બધાનું ડેસ્ટિનેશન એક છે, પણ એ ખોટું છે. તો એટલે કહે છે કે જે જાણે છે કે ભગવાન એક વ્યક્તિ છે, પરમ પુરુષ છે, તો એ ભગવાનને એકદમ સેવા ભાવમાં, ભક્તિ ભાવમાં, પ્રેમ ભાવમાં એ પૂર્ણ ભક્તિમાં પરોવાય છે ભગવાનની. તો આપણે પણ આવી રીતે એકદમ માળા સરખી રીતે માળા કરી ક્વોલિટેટિવ ચેન્ટિંગ કરવી જોઈએ. એમ નહીં કે 16 માળા કરવાની છે, પણ ક્વોલિટી કે આપણે હરેક શબ્દ આપણે સાંભળી શકીએ છીએ અને ભગવાનનો જ ભાવમાં, ભગવાનને જ ધ્યાન કરીને આપણે ચેન્ટિંગ કરીએ તો આપણે પરફેક્શન મળે છે. તો શાસ્ત્રોમાં પર કોઈ શંકા ના કરો ને ક્યારેય ભગવાન પર શંકા ના કરો. જ્યારે શંકા જ્યારે હશે તો આપણે હજારો કેટલી પણ આપણે પુસ્તકો વાંચી લઈશું, ગ્રંથો વાંચી લઈશું, વેદાસ વાંચી લઈશું, લાખો જન્મ લઈ લેશું, પણ અગર ડાઉટ રહેશે તો આપણે પાછા લાખો જન્મ આવતા રહેશું, પરફેક્શન નહીં આવે. જ્યાં સુધી ડાઉટ વગર, જેમ અર્જુનને ક્યાં ડાઉટ હતો ભગવાન પર,
એને ખાલી એ ડાઉટ હતો કે મને પાપ લાગશે ને આ લાગશે તે લાગશે, તો ભગવાન એને બધા ક્લિયર કરે છે. તો એટલે એના ડાઉટ્સ બધા ક્લિયર થાય છે, પણ એને ભગવાન ઉપર ડાઉટ નથી. એને ખબર છે કે ભગવાન જે પણ બોલે છે એ સત્ય બોલે છે. તો આ પણ ભગવાનના બોલેલા શબ્દો છે, ભગવદ ગીતા, તો એમાં આપણે કેમ ડાઉટ આવી શકે? ભાગવતમ એ બધા ભક્તોના બોલેલા શબ્દ છે, તો એમાં આપણે કેવી રીતે ડાઉટ કરી શકે? તો જેને ડાઉટ હોય કે કોણ જોવા ગયું છે, કોણ લખ્યું છે, કોણે લખ્યું છે, પણ એ કોણ કહે છે? એ બધા જે એથિસ્ટ લોકો હોય છે, આસુરિક પ્રવૃત્તિના હોય છે, જે ભગવાનમાં માનતા નથી, એ લોકો આવી વાતો કરીને આપણો ઇન્ફ્લુઅન્સ કરે છે, એવી બધી પિક્ચરો બનાવે છે, એવું બધું આપણું માઇન્ડ બ્રેન વોશ કરી રહ્યા છે. અહીંયા લોકો એવા લોકો છે કે કહે છે કે આ ઇસ્કોન વાળા બ્રેન વોશ કરી રહ્યા છે. તો પ્રભુપાદ બોલે હા, અમે બીજા બધાના બ્રેન એટલે બ્રેન વોશ એટલે બધાને બ્રેનને અમે વાયરિંગ સહી કરી રહ્યા છે, કારણ કે બધાનું બ્રેન વોશ ઓલરેડી થઈ ગયું છે, તો અમે એ લોકોને સુધારી રહ્યા છે. તો બ્રેન વોશ એટલે એવું બ્રેન વોશ નહીં કે તમને ચોખાની બોરી આપી દઈને તમને કન્વર્ટ કરી નાખ્યા, કે તમે પૈસા આપી દઈને તમને કન્વર્ટ કરી નાખ્યા, એવી રીતે બ્રેન વોશ નથી કરી રહ્યા. પણ તમને જે સનાતન ધર્મ શું છે એ બધું સમજાવીને એ તમારું જે બ્રેનની ક્લિનિંગ જે જોતી હતી, આપણું જે ક્લિનિંગ જોતું હતું એ આપી રહ્યા છે. કોઈને આપણે કોઈ કન્વર્ટ કરવા માટે પૈસા નથી આપી રહ્યા. એવા એવા ઘણા ઘણા સંઘ છે, જેવા એવા ફેથ્સ છે, તમને ખબર હશે કે પૈસા માટે લોકોને કન્વર્ટ કરે છે, કારણ કે લોકો ગરીબ હોય છે, કે છે તમને અમે પૈસા આપે છે, 10,000 રૂપિયા આપે છે, તમે અમારા ધર્મમાં આવી જાઓ. એ લોકો આવી જાય, કારણ કે ગરીબ હોય છે તો આવી જાય છે. પછી એ લોકો શું કરે છે આગળ કોઈને નથી ખબર. પછી કહે છે કે હવે તમને વધારે કમાવા છે પૈસા, તમારે આ અમારા સંસ્થામાં જે છે, અમારું આ ઇન્સ્ટિટ્યુશન છે, હું નામ નહીં લઉં, યુટ્યુબ ચેનલ લાઈવ છે આપણું, પણ આ ઇન્સ્ટિટ્યૂટમાં તમે આવશો, અમારા ધર્મમાં આવશો, તો તમારે મંથલી આટલા પૈસા નાખવા પડશે. જો તમારે પૈસા પોતાના પોકેટમાંથી ના નાખવા હોય તો તમારે એવા 10 લોકોને પાછા અમારા પાસે લેવાના છે કન્વર્ટ કરીને. તો તમે પણ તમારા પણ પૈસા મળશે, કમિશન મળશે, ને તમે આમાં અમને પણ આપી શકો. તો ચેઇન માર્કેટિંગ કરે છે. તો હવે ચેઇન માર્કેટિંગ તમે સાંભળ્યું હશે, એમ્વે છે, ઓરિફ્લેમ છે, મોદી કેર, એવા બધા કેવા બ્રાન્ડ છે, જે તમે મેમ્બર બનાવો તો તમને કમિશન પોઈન્ટ્સ મળે. તો સેમ ચીજ આવી ધર્મમાં પણ થાય છે, કે તમે પૈસા, અહીંયા કોઈ અમને પૈસા નથી આપતા કે તમે પૈસાઓને અમારા ધર્મમાં આવો, ના, આપણે ખાલી જ્ઞાન આપે છે, ફ્રીમાં આપે છે, પૈસા પણ નથી લેતા. તો પણ લોકો કહે છે કે આવી રીતે આપણે બ્રેન વોશ કરી રહ્યા છે, પણ આપણે તો એકચ્યુઅલી બ્રેનનું ક્લિન્ઝિંગ કરી રહ્યા છે, જે હમણાં આપણું માયામાં આપણું દૂષિત છે. બીજા બધા ધર્મ શું કરે છે? રાઈસની બેગ આપે છે, કન્વર્ટ કરે છે, એક વોટ માટે કન્વર્ટ કરે છે, પૈસા આપીને કન્વર્ટ કરે છે. અને પછી કહે છે કે તમારા હિન્દુ ધર્મમાં તો આટલા બધા પૂજા કરવાનું હોય, આ ભગવાનને તે ભગવાનને. અમારા ધર્મમાં ખાલી એક જ ભગવાન છે, એને ખાલી તમે ફ્રેન્ડ તરીકે વાતો કરો તો તમારું બધું કામ થઈ જશે. તો આપણે અહીંયા ફ્રેન્ડ કોણ છે? આપણા શ્રી કૃષ્ણ ભગવાન પોતે આપણા ફ્રેન્ડ જ છે, સૌ બધાના મિત્ર છે. અહીંયા ભગવદ્ ગીતામાં કેટલી વાર બોલ્યા છે કે સુહૃદમ સર્વભૂતાનામ સુહૃદમ, બધાનો વેલ વિશર છું, હું પરમ મિત્ર છું. તો આપણે પણ ભગવાન સાથે એવો ભાવમાં, એ ભાવમાં આપણે ભક્તિ કરવાની છે. પછી અહીંયા પ્રભુપાદ કહે છે કે ઇફ વન સ્ટડીઝ ધ વેદાસ વિધાઉટ ફાઇન્ડિંગ ધ ગોલ ઓફ વેદાસ, તો વેદાસ જે કૃષ્ણ હી સિમ્પલી વેસ્ટ ઇઝ વેલ્યુએબલ ટાઈમ. કે જે પણ વેદાસ, ભલે અથર્વેદ, ઋગ્વેદ, સામવેદ, બધું એમ લોકો એક કંઠસ્થ કરીને ખાશે વેદાસ, પણ એમને ગોલ જ નથી ખબર કે વેદાસનો ગોલ શું છે. એ કૃષ્ણ છે, અગર એ ખબર જ નહીં પડે તો એ ખાલી ટાઈમ વેસ્ટ કરે છે. કેટલાય વેદાંતિ સાથે એકદમ હાઈ, જે માયાવાદી ફિલોસોફીનો સંન્યાસી શું હોય છે, તો એ કે છે બધા વેદાસ વાંચવા જોઈએ, એમાં પાક્કા હોવા જોઈએ. અને ચૈતન્ય મહાપ્રભુ પણ માયાવાદી સંન્યાસી લીધું હતું એમને પણ ત્યારે. પણ એ વેદાસનો એ ખાલી સંકીર્તન કરતા, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કરીને આખા શેરીઓમાં એ આવી રીતે નાચતા ગાજતા સંકીર્તન કરતા હતા. તો એ લોકોના જે બીજા માયાવાદી જે સંન્યાસી હતા, એ લોકો કહેતા તમે વેદાસ કેમ નથી વાંચતા? તમે આ શું કર્યું? સંન્યાસી આવી રીતે નાચીને ગાવું ના જોઈએ, તમે કેમ આવી રીતે નાચ ગાન કરો છો? તમારે તો વાંચવું જોઈએ. તો ચૈતન્ય મહાપ્રભુ કે મારા જે ગુરુ હતા એ કે છે તું મૂર્ખ છો, તું ખાલી આ જ કર, સંકીર્તન કર, તને વેદાસ નહીં સમજાય. ચૈતન્ય મહાપ્રભુ છે કોણ? તો વેદાસ એમનાથી આવ્યા છે, વેદાસ એમને આપ્યા છે, વેદાસ એમને કમ્પાઇલ કર્યા છે. વેદાસના એક ગોલ ઈ જ પોતે છે. એ પોતે ભગવાન કૃષ્ણ છે, જે રાધારાણીનું મૂળ લઈને આવ્યા હતા. પણ બધા સમજી નતા શક્યા એમને, કારણ કે 6 અવતાર હતા. તો એ કે છે મારા તો ગુરુએ કીધું કે તું મૂર્ખ છો, તું ખાલી આ જ કર, એટલે હું આ કરું છું. પણ એકચ્યુઅલી સંન્યાસીની આપણને ભક્તિ દેવા આવ્યા હતા, કે આપણે આવી રીતે ભક્તિ કરવી જોઈએ. આપણો કલિયુગનો યજ્ઞ આ જ છે. તમે વેદાસ વાંચીને તમને અગર ગોલ જ નથી ખબર કે કૃષ્ણ છે, તો એનું કઈ મતલબ જ નથી. જેટલા તમે પુણ્ય સકામ કર્મ કરીને પણ તમે ટ્રાય કરો પરફેક્શન આવવાની, આવશે નહીં જ્યાં સુધી તમને ભગવાનની તમે ભક્તિ નહીં કરો. એટલે કર્મયોગ, જ્ઞાન યોગ ક્યારે કામ આવે છે? જ્યારે આપણે કૃષ્ણને વચ્ચે રાખીએ છીએ, જ્યારે કૃષ્ણની ભક્તિ કરે છે. કૃષ્ણની ભક્તિ વગર કર્મયોગ, જ્ઞાન યોગ બધું વ્યર્થ છે. હવે આ લાસ્ટ છેલ્લો શ્લોકો. ઇતિ ગુહ્યમ તમમ શાસ્ત્રમ ઇદમ ઉક્તમ મયા નઘ એતદ બુદ્ધિમાન સ્યાત કૃતકૃત્યશ્ચ ભારત.
યસ અંજલિ માતાજી, આઈ થિંક તમારું રહી ગયું છે. હરે કૃષ્ણ. અનમ્યુટ કરો. એ નિષ્પાપ આ વૈદિક શાસ્ત્રો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને મેં હવે પ્રગટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. હરે કૃષ્ણ. થેન્ક યુ. તો હવે અહીંયા કે છે નિષ્પાપ. તો અહીંયા કેમ કે છે નિષ્પાપ? કારણ કે એને શું લાગ્યું, તેના 5 કારણો યુદ્ધ કરવાના નહોતા, એમાંથી એક હતું કે એને પાપ લાગશે, તો એટલે અહીંયા કે છે તું નિષ્પાપી છો. તો એ કહે છે કે તું નિષ્પાપી છો, એટલે એને અહીંયા એક ઓલું કોન્ફિડન્સ આપે છે કે તને પાપ નહીં લાગે, તું મારા માટે કાર્ય કરે છે, તને પાપ નહીં લાગે. અને આ કહે છે કે આ વૈદિક શાસ્ત્રો સર્વાધિક ગુપ્ત ભાગ છે. તો બધા વૈદિક શાસ્ત્રોના આ એકદમ મોસ્ટ કોન્ફિડેન્શિયલ ભાગ છે, અહીંયા ભગવાન કહે છે. અને અહીંયા તું નિષ્પાપી છો, એટલે હું તને અહીંયા આ બતાવી દઉં છું. તો આપણે પણ સમજવું છે કે આપણને આ નોલેજ મળી રહ્યું છે, એટલે આપણા પણ જે પાપ કર્મો છે, જેટલા લાખો જેટલા જન્મ લીધા હશે, કરોડો જન્મ લીધા હશે, એ આપણા નષ્ટ થાય છે જ્યારે આપણે આ બધી સાંભળીએ છીએ, શ્રવણમ કરીએ છીએ કે બોલી રહ્યા છે, તો એ બધું આપણું નષ્ટ થાય છે. તો એટલે અહીંયા કહે છે કે 15 ચેપ્ટર આપણે એકાદશીના દિવસે વાંચવો જોઈએ, 12મો અને 15મો. એટલે આ કારણ. તો અહીંયા કહે છે કે નિષ્પાપ એકદમ મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ છે અને બધાને નથી મળતો. જે ભગવાન માં શ્રદ્ધામાં આવે છે, ભગવાનના શરણે આવે છે, ભગવાન એમના ભક્તોને જ આપે છે. અને જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જાય છે. એટલે આપણે અગર આને સમજીને આપણે ટ્રાન્સફોર્મ કરીએ, થઈ જાય, તો આપણે પણ બુદ્ધિમાન કહેવાય. પણ જે પણ ભક્તિ કરતો એને બુદ્ધિમાન જ કહેવાય છે. બધા લોકો કહેતા હતા કે કેમ સ્ત્રીઓને બુદ્ધિહીન કહે છે, લેસ ઇન્ટેલિજન્ટ કહે છે, પણ જે ભક્તિ નથી કરતા એની માટે એ છે. જે ભક્તિ કરે છે એ બુદ્ધિમાન જ હોય છે, કારણ કે એમને ખબર છે કે રિયલ નોલેજ શું છે, એ ભગવાન જ છે અને થઈ જશે તથા તેમ પ્રયાસ સંપૂર્ણ થાય છે. તો કેવી રીતે જેમ એમના બધા પ્રયાસો હોય છે, કર્મ યોગ કરે છે કે જ્ઞાન યોગ કરે છે, તો એમ ભક્તિ કરતા કરતા એ બધા એમના કાર્ય એકચ્યુઅલી એ પરફેક્શનમાં આવે છે, સિદ્ધિમાં આવે છે અને એ કમ્પ્લીટ કહેવાય છે. કારણ કે ભગવાન શું છે? ભગવાન કમ્પ્લીટ છે. તો અગર ભગવાન જ આપણે કાર્ય કરીએ તો આપણે પણ એ કમ્પ્લીટ થઈ જાય છે. આપણું પણ બધા કર્મ પ્યોરિફાઈ થઈ જાય છે, અકર્મ થઈ જાય છે. આપણને કોઈ પાપ કર્મમાં આપણે બંધાતા નથી, પુણ્ય કર્મમાં પણ નથી બંધાતા. પુણ્ય કામ કરશું ને પણ ભગવાનના સેન્ટરમાં રાખશું તો આપણે એમાં પણ બંધાતા નથી. ગઈકાલે આપણે જોયું કે સત્વગુણી પણ બંધાય છે. કેનાથી બંધાય છે? એમના જે મટીરિયલિસ્ટિક જ્ઞાનથી બંધાય છે અને મટીરિયલિસ્ટિક સુખોથી બંધાય છે. પછી રજોગુણી એમના સકામ કર્મથી બંધાય છે, ફળદાયી કર્મથી બંધાય છે, કારણ કે પોતાના ફળ માટે કાર્ય કરે છે. પણ આપણે અગર કાર્ય કરીને ફળ જે છે આપણે ભગવાનને જ અર્પણ કરે તો આપણને કર્મ લાગતા નથી. ભલે તમે રજોગુણીમાં હો, પણ અગર ભક્તિ કરો તો પણ આપણને એ કર્મ લાગતા નથી. અને તમોગુણી કેમાં બંધાય છે? તો એ આળસમાં બંધાય છે, એના મોહમાં બંધાય છે અને પાગલપનમાં બંધાય છે. પણ જયારે આપણને જ્ઞાન મળે છે અને આપણે એવી રીતે કાર્ય કરે છે તો આપણે બુદ્ધિશાળી થઈ જાય છે. તો એ લોકો તો બુદ્ધિહીન હોય છે, જે તમોગુણમાં હોય છે. તો જ્યાં પણ સૂર્ય હોય છે ત્યાં અંધકાર નથી હોતો. એવી રીતે જ્યાં પણ ભગવાન છે ત્યાં અજ્ઞાનતાનો અંધકાર હશે જ નહીં, કારણ કે એ હંમેશા ભગવાન આપણને જ્ઞાનથી આપણને પ્રકાશિત કરે છે. તો એટલે ભક્તિ જયારે આવી રીતે આપણે કરીએ, પરંપરામાંથી આવેલી સંપ્રદાયમાં આવેલી પરંપરામાં જે શિષ્ય આવે છે, જે આચાર્યો આવે છે, ગોસ્વામી આવે છે, એમના અંડર જઈને, એમના શરણે જઈને આપણે જયારે ભક્તિ કરે છે, એમનું માર્ગદર્શનથી આપણે ભક્તિ કરે છે, એમના જે ઇન્સ્ટ્રક્શન્સ છે ફોલો કરે છે, પ્રભુપાદના ઇન્સ્ટ્રક્શન શું છે? 4 નિયમોનું પાલન કરવાનું અને 16 માળા કરવાની. આ જ ઇન્સ્ટ્રક્શન છે પ્રભુપાદના. આ અગર આપણે કરી લઈશું એકદમ, તો આપણે ભગવત ધામ પહોંચી શકીએ છીએ. પણ એ પણ આપણે કહે છે જયારે આપણે બધા જે આપણા પાપ કર્મો છે એ જયારે આપણે ગુરુ અગ્નિમાં ભસ્મ કરે છે, ત્યાં નષ્ટ કરે છે, આપણને દીક્ષા આપે છે, તો આપણો નવો જન્મ થાય છે. ત્યારથી આપણા અકર્મ ચાલુ થાય છે, આપણા ભગવાનના કાર્ય શરૂ થાય છે અને આપણે એ ભગવાનના સ્પિરિચ્યુઅલ પ્લેટફોર્મમાં, આધ્યાત્મિક પ્લેટફોર્મમાં. અને ભગવાનની ભક્તિ પણ આધ્યાત્મિક કહેવાય છે. એ પણ સ્પિરિચ્યુઅલ કાર્ય છે, એ કોઈ મટીરિયલ કાર્ય નથી. ભલે તમે રસોઈ કરતા હશો પણ ભોગ બનાવો છો, તો એ પણ આધ્યાત્મિક કાર્ય છે. એમાં કોઈ કર્મના બંધનમાં નથી આવતા. એ સ્પિરિચ્યુઅલ પ્લેટફોર્મમાં છે, એ મટીરિયલ પ્લેટફોર્મ નથી. માળા કરે છે, અગર બુક વાંચવી છે તો અગર આપણે ભાગવત વાંચે છે, ભગવદ ગીતા વાંચે, એ મટીરિયલ કાર્ય લાગે. બુક વેચવાની પણ એ મટીરિયલ કાર્ય લાગે કે આપણે બુક વેચે છે, પૈસા કમાવે છે. પણ તમે ભગવદ ગીતા આપીને જે પૈસા લો છો, એ પૈસા શેના માટે લો છો? પાછી ભગવાનની ભક્તિ કરવા માટે, ભગવાનના ઉપર જ સ્પેન્ડ કરવા માટે. તો એ બધા કાર્ય આધ્યાત્મિક લેવલમાં હોય છે, આધ્યાત્મિક પ્લેટફોર્મ હોય છે. એને કોઈ દિવસ મટીરિયલ સમજવાનું નહીં. તો અહીં આપણા બધા જે આ 3 ગુણોના જે કન્ટામિનેશન છે, એ બધા એનાથી આપણે મુક્ત થાય છે, બધા ફ્રી થાય છે. તો એટલે અહીંયા એને કહે છે અનાઘા, એટલે તું નિષ્પાપી છો. અનાઘા એટલે નિષ્પાપી, તો તને કોઈ પાપ કર્મ લાગશે નહીં. તો આપણી અત્યારના વીકનેસ શું છે? અત્યારના આપણી ઘણી બધી ઈચ્છાઓ છે, તો એનાથી આપણું હૃદય જે છે એ દુર્બલ થઈ ગયું છે, કારણ કે આપણી બધી ઈચ્છાઓ છે, ભૌતિક ઈચ્છાઓ છે. પણ જયારે આપણે ભક્તિ કરીએ છીએ, બધી
ઓટોમેટિક ઈચ્છાઓ કટ થાય છે. જે મેં કીધું, અગર કાંદા લસણ ખાતા હશો યા ચા કોફી પીતા હશો, તો તમે જયારે માળા કરો છો, ભક્તિ કરો છો, ભગવાનના માટે કરો છો, તો એ ઓટોમેટિક તમારી આદત છૂટતી જશે. એવા ઘણા બધા એક્ઝામ્પલ્સ છે અત્યારના પણ ઇસ્કોનમાં, કે જે ભક્તિ કરતા હતા એ લોકોને એકદમ કોફીની આદત હતી, ચાયની આદત હતી, પણ જેવી ભક્તિ કરે છે ઓટોમેટિક તમે ટેસ્ટ જ નહીં આવે, તમને એટલું ખરાબ લાગશે. મારું પણ એક્ઝામ્પલ હું આપી શકું છું અત્યારના, કે મને પણ ચાયનું એડિક્શન નહોતું, પણ આટલું બધું ભણવાનું હતું ને મેં એ ચાય લઈ, અને મને ખબર હતી મારી મમ્મીને બહુ ચાયનો આદત હતી, એટલે મેં કોઈ દિવસ ચાયની આદત જ નથી પાડી. મને એસિડિટી જ થાય ચા પીવું એટલે, પણ આટલું બધું ભણવાનું હતું એટલે પોતાને જાગવા માટે મેં ચાલુ કર્યું ચાય પીવાનું. પણ હવે એટલે એક સિપ પણ મને એટલું ખરાબ લાગે ને, એટલે શી એટલી બેકાર ટેસ્ટ આવે, એટલે હવે મારાથી પીવાતી જ નથી ચા. તો એ ઓટોમેટિક એ ટેસ્ટ એ આપણું ચેન્જ થઈ જાય છે, આપણે પ્યોરિફાય થઈ જાય છે. તો આ એક્ઝામ્પલ છે, તમે જયારે ફોલો કરશો તમને ઓટોમેટિક તમારામાં અંદર એ ચેન્જીસ આવશે, ટ્રાન્સફોર્મેશન આવશે. તમને ખબર જ નહીં પડે કે આ ટ્રાન્સફોર્મેશન કેમ આવે છે, કારણ કે એ આપણે પ્યોરિફાય થાય છે ઓટોમેટિક. તો એટલે આપણા બધા અટેચમેન્ટ છે, જે બધી આસક્તિ છે, એ બધી ટોટલી એવા આપણા એસોસિએશન પણ હશે, ઓટોમેટિક તમારા એ એસોસિએશન દૂર થતા જશે. જે ગોસિપ કરતા હોય કે જે નેગેટિવિટી લાવે, એ ઓટોમેટિક કટ થઈ જશે. ભગવાન એવી બધું કરશે ને કે ઓટોમેટિક એવા બધા સંબંધો દૂર થઈ જશે. આપણે ઝઘડા પણ નહીં કરવા પડે, પણ એ ઓટોમેટિક દૂર થઈ જાય છે. એ ભગવાન એવા રસ્તા નીકાળે છે આપણે માટે. તો યસ, તો આપણે પણ આવી રીતે એકદમ શ્રદ્ધા ભાવથી, એકદમ સબમિસિવ ભાવથી જયારે ભગવદ ગીતા કોઈ શંકા વગર આપણે જયારે આવી રીતે સાંભળીએ છીએ, આપણે ફોલો કરીએ છીએ, માળા કરીએ છીએ, આવી રીતે સંકીર્તન ઘરે પણ તમે આવી રીતે કીર્તન કરો, તો અહીંયા જો આ બધા ડિસાઇપલ છે, ફોરેન ડિસાઇપલ છે, ફોરેનર્સ છે, આવી રીતે સંકીર્તન કરે છે, અને હવે છોકરાઓ પણ બાળકો નાનેથી આવી રીતે ભક્તિ કરે છે, તો એ રીતે પોઝિટિવ એન્વાયરમેન્ટ થાય છે. તો અહીંયા એટલે પ્રભુપાદ કહે છે કે ચાન્ટ એન્ડ બી હેપી. તો આપણે પણ ચાન્ટિંગ કરીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો એ રીતે આપણે પણ એકદમ આનંદિત રહીશું, અંદરથી આનંદિત, કારણ કે આપણો સોલનો જે ફૂડ છે, આત્માનો જે ખોરાક છે, એ હરિનામ જ છે. તો અહીંયા આપણો ચેપ્ટર આજનો એન્ડ થાય છે. સો વાંછકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે.